એટલે હા, ડે માં એડજસ્ટમેન્ટ કરવું બહુ ડિફિકલ્ટ છે. બરાબર. પણ કોશિશ કરજો પ્રભુ. એક વખત જોઈન્ટ બી કરેલું હતું પણ પછી નહીં, આઈ મીન કે નથી થતું એડજસ્ટમેન્ટ ટાઈમ. અચ્છા. હમ. કઈ વાંધો નહીં, પણ જેટલું બને એટલું તમે આ બી રિપીટ કરો જ છો એટલે વાંધો નહીં. જેટલું ભગવાન વિશે અને ભગવદ્ ગીતા વાંચવાની આપણે આદત પાડવાની, તો એ પણ સારું જ છે. જેટલું વાંચીએ છીએ એ પણ ભગવદ્ ગીતા વાંચીએ, ભાગવતમના ક્લાસ ભરીએ, એ બધું આપણે કરીએ ને, તો ભાગવતમના ક્લાસમાં પણ બધા આવો. બહુ જ પ્રભુજી ખૂબ સરસ જ્ઞાન આપી રહ્યા છે અને ભાગવતમમાં પણ બહુ સરસ જાણવાનું છે. ચલો, ભગવાનના ચરણોમાં વંદન કરી અને શરૂઆત કરીએ. શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી આ ક્લાસીસ બધા ચલાવી રહ્યા છે. અને આ જે આપણે દેખાઈ રહ્યા છે ચિત્રમાં, એ ભગવાન શ્રી રાધા ગોવિંદા છે. ખૂબ સુંદર વિગ્રહ છે, કેટલા સરસ લાગી રહ્યા છે. ભગવાનના ચરણોમાં વંદન કરી અને આગળ વધીએ. પ્રભુપાદના ચરણોમાં પણ વંદન કરીએ. શ્રીલા પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આ ચિત્રમાં જે વચ્ચે દેખાઈ રહ્યા છે એ ચૈતન્ય મહાપ્રભુ છે અને એમની બાજુમાં જે છે નિત્યાનંદ પ્રભુ સ્વયં બલરામજી. એ પછી આવે છે જે વ્હાઈટ દાઢી અને વ્હાઈટ સફેદ વાળમાં સફેદ ધોતી પહેરેલી છે એ અદ્વૈત પ્રભુ છે. એ સદાશિવ, વિષ્ણુ અને શિવ બેનો કમ્બાઈન અવતાર છે. સદાશિવ એમનો છે. ભગવાનની સાથે હંમેશા ભગવાનના રસાલા સાથે આવે છે. એ પાર્ષદો સાથે હંમેશા પ્રગટ થાય છે. અને આ રીતે પછી આ જે છે ગદાધર પંડિત, તો એ સ્વયં રાધાજીનો વિસ્તાર છે અને શ્રીવાસાદી એટલે નારદજી. તો હંમેશા ભગવાનની સાથે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ત્યારે અર્જુનજી પણ સાથે હતા એમની. તો હંમેશા એમના પાર્ષદો સાથે હોય છે અને પાર્ષદો સાથે આવે છે. આપણે જે મંત્ર બોલીએ છીએ ભગવાન, આપણે માળા શરૂઆત કરી અને ઉપર જે મણકા ઉપર પહેલો જે ઉપરનો મણકો હોય એની ઉપર આપણે પંચતંત્ર મંત્ર બોલતા હોઈએ છીએ. તો એ કેમ બોલવાનો હોય કે આપણે માળા કરતા કરતા કોઈ એવો અપરાધ થઈ ગયો હોય, તો એ જે આપણે પંચતંત્ર મંત્ર બોલીએ છીએ તો એ આપણને બધા પાર્ષદો અને ભગવાન આપણને માફી આપે છે. અને એટલા માટે બોલવાનું મહત્વ છે. તો આપણે ઘણીવાર આપણે જો શરૂઆતમાં તમે માળા કરતા હો તો એવું થાય કે ભાઈ હાથ જે છે માળા ફેરવતું હોય પણ મન જે છે એ ક્યાંનું ક્યાં પહોંચી જતું હોય. હે ને, તમે બધાએ અનુભવ કદાચ કર્યો પણ હશે. શરૂઆતમાં થાય એવું બધું, હે ને, તો આપણે એ અપરાધ થઈ જાય. ઘણીવાર આપણે કોઈના માટે કઈ ખરાબ વિચારી લઈએ કે થાય તો આપણે જ્યાં પાર્ષદો છે, ભગવાનના ભક્તો છે બધા, ખૂબ ઉચ્ચ લેવલના ભક્તો છે. એટલા માટે એની મહત્તા છે, બોલવું જોઈએ આપણે. તો આપણે આ ચિત્રમાં શું દેખાઈ રહ્યું છે તમને બધાને? કઈ દેખાઈ રહ્યું છે ચિત્રમાં? શું દેખાઈ રહ્યું છે?
જે પણ દેખાય એ બોલો. ચલો પહેલા હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે ને બધાને? હરે કૃષ્ણ માતાજી. જી. નારદજી દેખાઈ રહ્યા છે, પછી સોનાનો મહેલ દેખાઈ રહ્યો છે. કૃષ્ણજી ને બલરામજી હોય એવું લાગે. હા, યસ, બરાબર છે. બરાબર, ખૂબ સરસ. બરાબર છે. બધા મહેલો દેખાઈ રહ્યા છે, બરાબર ને? અને કૃષ્ણ બલરામજી દેખાઈ રહ્યા છે. ઓકે. હવે વિભૂતિ. વિભૂતિ નો અર્થ શું થાય? વિભૂતિ એટલે શું? અહીંયા નીચે લખેલું પણ છે. ઐશ્વર્ય. હા, યસ, ખૂબ સરસ કમલ પ્રભુ. ઐશ્વર્ય. હા, ઐશ્વર્ય આપણે જોયા હતા બીજા અધ્યાયમાં જ ભગવાનના ઐશ્વર્ય જોયા હતા. કયા કયા હતા ભગવાનના ઐશ્વર્યો? ભગવાનની વ્યાખ્યા બે રીતે જોઈ હતી આપણે. એક સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન ને ત્યાગ. હા, યસ, ખૂબ સરસ નીતિ માતાજી. તો આ બધા ઐશ્વર્યો, ભગવાનના ઐશ્વર્યો જબરજસ્ત છે. સમૃદ્ધિ તો ભગવાનની અનંત અને અપાર છે. ઐશ્વર્યો આપણે ભૌતિક જગતમાં પણ ભગવાને કહ્યું કે મને જાણવા હોય તો કેવી રીતે જાણવું જોઈએ, એના માટે ભગવાને 7મા અધ્યાયમાં એમની શક્તિઓનો પરિચય કરાવ્યો હતો. કે પાણીનો સ્વાદ હું છું, પૃથ્વીની આદ્ય સુગંધ હું છું. કેટલું બધું આપણે 8 થી 11 શ્લોકમાં જોયું હતું. હવે આ અધ્યાયમાં ભગવાન જે છે એ ઐશ્વર્યોનું વર્ણન કરવાના છે. તો ગઈકાલના અધ્યાયમાં ભગવાને કહ્યું સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવતાઃ નમસ્તેમ ચ મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. અને બીજા એક 22મા શ્લોકમાં કીધું અનન્યાશ્ચિંતયંતો મામ યે જનાઃ પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમં વહામ્યહમ. તો જે ભગવાન કહે છે કે જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. તો જે અનન્ય ભાવે ભજવું, સતતમ કીર્તયંતો મામ ભગવાને કહ્યું આપણને. હવે સતત આપણે ભગવાનને યાદ રાખવા હોય તો ભગવાનને કેવી રીતે યાદ રાખી શકીએ? આપણે આ ભૌતિક જગતમાં પણ જોઈએ તો આપણે કોઈની સાથે આપણે રિલેશનશીપમાં આવીએ જ્યારે પણ, પછી એ મિત્ર હોય, કોઈ પણ રિલેશનશીપ હોય, મિત્ર હોય કે કોઈની સાથે પ્રેમ થયો હોય, તો પહેલા આપણે શું જોઈએ? શું જોઈએ આપણે પહેલા? એનું જનરલી ભૌતિક સ્વરૂપ જ જોતા હોઈએ છીએ આપણે. હા, ભૌતિક સ્વરૂપ અને ગુણો, એના ગુણો જોતા હોઈએ, બરાબર ને? અને આપણે ક્યારેક દીકરા કે દીકરીને સગું કરવાનું હોય તો આજકાલ તો કેવો ટ્રેન્ડ થઈ ગયો છે, શું જોતા હોઈએ? કે આર્થિક સ્થિતિ. હા, આર્થિક પરિસ્થિતિ, કે ભાઈ છોકરો કેટલું કમાય છે, ગાડી છે કે નહીં, ઘર પોતાનું છે કે નહીં, બરાબર ને? તો આ બધું જોતા હોઈએ છે, હે ને? તો આપણે તો અહીંયા જો ભગવાનનું તો આપણે તો ભગવાનના બાળકો છે, ભગવાન પાસે તો કેટલું ઐશ્વર્ય છે, ધન, સંપત્તિ, વૈભવ. તો ભગવાન જ્યારે આ દ્વારિકા નગરીનું દ્રશ્ય છે, અને દ્વારિકા નગરી જે છે ભગવાને જ્યારે આ બધું પૃથ્વી ધરાતલ ઉપર આવ્યા ત્યારે દ્વારિકાનું નિર્માણ થયું હતું. અને દ્વારિકાનું નિર્માણ ભગવાનના, જેને કહેવાય ને કે ભગવાનના તો 16,000, ભગવાનની 16,108 રાણી હતી. આપણે તમને બધાને કથા ખબર પણ હશે કે નરકાસુરના પાશમાંથી બચાવી હતી બધા. તો એ જે રાણીઓ હતી ને એ પણ ભગવાનની ખૂબ મોટી ભક્તો હતી. એટલે આપણે આના ઉપરથી એમ બધી ખોટી જેને કહેવાય ને કે ખોટી કલ્પનાઓ કરી અને આપણે બહુ વિચારો નહીં કરવાના કે ભગવાનને 16,108 રાણીઓ હતી તો આપણે એવું કેમ ન કરી શકીએ, કે આવા બધા આપણે જે ઘણીવાર વિચારો થઈ જતા હોય. પણ ભગવાનના કર્મો જે છે ને એ દિવ્ય છે. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ.
તો ભગવાનની 16,108 રાણીઓ હતી અને એમના માટે અલગ અલગ મહેલો બનાવ્યા હતા. 16,108 મહેલો. હા, અને એ બી કેવા સોનાના. અને એમના થાંભલાઓ છે રત્નોથી જડેલા. એટલું બધું જેને કહેવાય ને કે ઐશ્વર્ય હતું કે સ્વર્ગના દેવતાઓને પણ એમ થાય કે ભાઈ અહીંયા પણ અમારે પાસે પણ આવું ઐશ્વર્ય નથી. એટલે બધા દેવી દેવતાઓ જે છે ને એ બધા ભગવાનને દ્વારિકા નગરીમાં આવતા. જો નારદજી તો ઉડીને આવી રહ્યા છે. નારદજી પાસે તો એવા વિઝા હતા, કોઈ પણ ગ્રહમાં ક્યારે પણ જઈ શકે. આપણે તો અહીંયા જેને કહેવાય ને કે અમેરિકા જવું હોય કે ક્યાંક જવું હોય બહારના દેશમાં તો આપણને વિઝાની જરૂર પડે. પણ નારદજી પાસે એવું કઈ હતું જ નહીં. નારદજીને તો બધા જ વિઝા એકદમ જેને કહેવાય ને કે ક્યાંય પણ જઈ શકતા હતા, કોઈ પણ ગ્રહમાં એ હરીફરી શકે. તો આ જો અહીંયા બધા તમને વિમાનો પણ દેખાઈ રહ્યા છે. વિમાનમાં બધા આવી રહ્યા. જો અહીંયા બધા વિમાનો દેખાઈ રહ્યા તમને. અને આ ભગવાનનું ઐશ્વર્ય કેટલું જબરજસ્ત દેખાઈ રહ્યું છે. તો અને ભગવાનના જો 16,108 રાણીઓને બધાને 10-10 પુત્રો હતા. હવે એમના પણ મહેલો. હવે એ 10 પોતાના 16,108 રાણીઓ, એમના મહેલો, પાછા એમના પુત્રો માટે પણ એમને બધી વ્યવસ્થા કરેલી. એમના પાછા જેને કહેવાય ને કે બધા પાછા નાના નાના જે બધા કોટેજીસ, એમના જે બધા આપણે દાસ દાસીઓ જે હોય, એમના બધા પણ પાછા એમના માટે પણ બધી વ્યવસ્થા ભગવાન કરે. એટલે જે રથ ચલાવવા માટે સારથી હોય કે જે એક રાણી હોય એની પાછળ લગભગ નહીં તો કેટલા બધા દાસ ને દાસીઓ હોય, તો એના માટે પણ પાછી વ્યવસ્થા. એટલે ભગવાનનું જે આખું કુટુંબ હતું, આજનું જે દ્વારકા છે એ પહેલા કચ્છ સુધી ફેલાયેલું હતું. એટલું મોટું હતું. એટલે ભગવાન જયારે આ પૃથ્વી ધરાતલ ઉપર પ્રગટ થયા ત્યારે એમનું ઐશ્વર્ય જબરજસ્ત હતું. અને ભગવાનના પગલા પડવાથી પૃથ્વી પણ એટલી સમૃદ્ધ હતી. તો આ બધું આજકાલ આપણે જોઈ રહ્યા છીએ કે આપણે જેને કહેવાય ને કે બધી અછતનો ભોગ બની રહ્યા છીએ આપણે. તો એ શેના કારણે થઈ રહ્યું છે? કેમ કે યજ્ઞો ઓછા થઈ ગયા છે. આપણે જોવું ને કે યજ્ઞ કરવાથી વરસાદ આવે છે, વરસાદ આવવાથી યજ્ઞ પાકે છે, અન્ન પાકે છે, તો આપણા શરીરને પોષણ મળે છે. પણ એ યજ્ઞ ચક્ર પૂરું ક્યારે થાય? કે જ્યારે આપણે ભગવાનને ભોગ લગાવીએ. અને ભોગ લગાવીને પછી આપણે જે પ્રસાદ લઈએ તો એ યજ્ઞ ચક્ર પૂરું થાય. અને બીજું એ છે કે આપણે ભગવાનના અને પ્રકૃતિના કાયદાઓનો ભંગ કરી રહ્યા છે. એટલે અછતનો ભોગ બની રહ્યા છે. હજી તો આપણે બધા ગોલ્ડન કલીમાં છીએ. જયારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા ને એ ત્યારથી લઈ અને 10,000 વર્ષનો કળિયુગની જે સમય છે એને ગોલ્ડન કલી કહેવામાં આવે છે. હજી પણ સારો સમય ચાલી રહ્યો છે. હજી ઘોર કળિયુગ આવવાનો બાકી છે. અને એ વખતનો પ્રભુપાદ કહે છે કે એ વખતનો ટાઈમ એટલો બધો ખરાબ હશે કે જેને કહેવાય ને કે મનુષ્યોના પણ કતલખાના હશે, કે મનુષ્યોને કાપીને ખાશે, એવો ઘોર કળિયુગ આવશે. તો આપણે સમજી જવાની જરૂર છે કે આપણને આ જન્મ મળ્યો છે તો આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. જાગ્યા ત્યારથી સવાર જપ યજ્ઞ કરવાનું છે. તો આવા ઈશ્વરો જોવા માટે ત્યારે બધા દેવી દેવતાઓ પણ આવતા હતા. એટલે જબરજસ્ત ઐશ્વર્ય હતું ભગવાનનું. તો આ તેમાં ભગવાન જે છે એમની વિભૂતિ એટલે અહીંયા જો ભૌતિક જગતમાં પણ આપણે જોઈએ છે ને કે આપણે ક્યાંય વેકેશન ઉપર ગયા હોય, કોઈ એવી જગ્યા ઉપર ગયા હોય અને આપણે પ્રકૃતિને જોઈએ છીએ તો આપણને કેટલો આનંદનો અને સુખ અને શાંતિનો અનુભવ થાય છે. વિભૂતિ એટલે કે સ્પેશિયલ ઐશ્વર્ય. એટલે જ્યાં પણ આપણે આ ભૌતિક જગતમાં પણ સ્પેશિયલ ઐશ્વર્ય ક્યાંય પણ દેખાય ને ત્યારે ભગવાન કૃષ્ણની શક્તિને યાદ કરવાની. એટલે ભગવાન કે છે ને સતતમ કીર્તયંતો મામ, સતત યાદ રાખો મને. તો આ બધું યાદ કેવી રીતે આપણે રાખી શકીએ ભગવાનને? તો જ્યારે પણ કંઈ તમને આમ સ્પેશિયલ દેખાય ત્યારે આપણે ભગવાનને યાદ કરવાના. સવારે ઉઠીએ આપણે સૂર્યોદય થતો હોય, આપણને સૂર્યોદય અને સૂર્યાસ્ત આપણને જોવાનું ગમતું હોય છે. આપણે ઘણીવાર તો આપણે એવા સ્થળ ઉપર જતા હોઈએ છીએ કે ભાઈ સનસેટ થાય
એ ત્યાં એવો પોઈન્ટ હોય કે ભાઈ આપણે ત્યાં એના માટે સ્પેશિયલ જતા હોય જોવા માટે, તો ત્યારે આપણે ભગવાનની શક્તિને યાદ કરવાની. હા, એ પછી આપણે કોઈ એવી પ્રકૃતિમાં ગયા હોય કે એવું આપણને સુંદર દ્રશ્ય દેખાય ત્યારે ભગવાનની પ્રકૃતિને યાદ કરવાની, ભગવાનની શક્તિને યાદ કરવાની. તો આ રીતે આપણે ભગવાનનું ચિંતન કરી શકીએ છીએ, એવું ભગવાન આ અધ્યાયમાં કહેવા માંગે છે. એટલા માટે ભગવાને આ અધ્યાયમાં વિભૂતિઓનું વર્ણન કર્યું છે. તો અને આ અધ્યાયમાં અર્જુન જે છે એ કૃષ્ણ ભગવાનનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે. તો આ અધ્યાય જે છે એમાં પહેલો શ્લોક છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે, તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ હશે. જો પાછું અહીંયા સર્ટિફિકેટ આવ્યું. હા, ભગવાને અર્જુનજીને ડિયર ફ્રેન્ડ કયા. પણ આપણે પણ વિચારવાનું કે આપણા કેટલા એવા ડિયર ફ્રેન્ડ છે કે જે આપણને તકલીફ આવશે ત્યારે આપણી પાસે આવીને ઉભા રહેશે. હા, તો આ કયું દ્રશ્ય છે? ચાલો, કોણ કહેશે? આ દ્રશ્યમાં શું દેખાઈ રહ્યું છે? હરે કૃષ્ણ માતાજી. જી. યુદ્ધ જોવા વખતે કૃષ્ણ પાસે અર્જુન અને દુર્યોધન જાય છે એ વખતે કરવા માટે. હા, યસ, ખૂબ સરસ, ધન્યવાદ પ્રભુ. બરાબર. તો કૃષ્ણ અને બલરામજી જે છે યુદ્ધ માટેની ચર્ચા કરી રહ્યા હોય છે. તો બલરામજી ના પાડે છે કે ભાઈ આ બધું ન થવું જોઈએ, યુદ્ધ ન થવું જોઈએ. અને પછી ચર્ચા બધી વિચારણા થતી હોય છે. પછી કૃષ્ણ ભગવાન કહે છે કે ભાઈ બલરામજીને કે મારે અર્જુન જે છે મારો પ્રિય ભક્ત અને મિત્ર છે, મારે એને એકલો છોડવો ન જોઈએ, મારે એને કોઈ પણ રીતે મદદ કરવી જોઈએ. હા, તો બલરામજી અને કૃષ્ણ ભગવાન જે છે એ નક્કી કરે છે કે આપણે ભલે બધાને એમને મદદ કરીશું. પછી જો કે બલરામજી તો યુદ્ધ લડતા જ નથી, એ તો યાત્રા ઉપર નીકળી જાય છે. પરંતુ ભગવાન જે છે અર્જુનજીની મદદ માટે આવે છે. અને ભગવાન નક્કી કરે છે કે ભાઈ હું શસ્ત્ર નહીં ઉપાડું. ત્યારે અર્જુનજી અને દુર્યોધન ભગવાનની પાસે મદદ માંગવા જાય છે. જો બે બાજુનું ભગવાનને તો બે બાજુથી સંબંધ હતો. હા, તો અર્જુનજી તો જેને કહેવાય ને કે કોઈના દીકરા હતા, કુંતી માતાના પુત્ર, બરાબર ને. તો અર્જુનજી અને દુર્યોધન બે મદદ માંગવા જાય છે. હવે અર્જુનજી જઈ અને ક્યાં બેસે છે? ભગવાનના ચરણ કમળ પાસે બેસે છે. અને ભગવાનને જેને કહેવાય ને, ભગવાન તો સૂતા હતા. હવે સૂતા હતા અને ભગવાન તો ચરણ કમળ ઉપર, અર્જુનજી ચરણ કમળ પાસે બેસી જાય છે અને ભગવાનને નિરખ્યા કરે છે. હા, ભગવાન કેટલા સુંદર લાગી રહ્યા છે. હા, ભગવાનનું આ સુંદર છે, ભગવાનની આંખો સુંદર છે, ભગવાન કેટલા સુંદર લાગી રહ્યા છે. અને ભગવાન વિશે ચિંતન કરતા હોય છે. અને આ બાજુ જો દુર્યોધનની માનસિકતા જુઓ, ક્યાં બેઠો છે અને કોના ઉપર બેઠો છે? હા, સિંહાસન. ભગવાન ક્યારેક આ સિંહાસન ઉપર બેસતા હશે, ત્યાં જઈને ભગવાનના માથા ઉપર જઈને બેસી જાય છે. હવે આપણે ઉઠીએ અને આપણે જયારે ઉઠીએ ત્યારે આપણને ક્યાં કઈ બાજુનું દેખાય? સામેની બાજુનું જ દેખાય આપણને. તો પહેલા ભગવાન અર્જુનજીને જુએ છે. એટલે ભગવાન કહે છે કે ભાઈ અર્જુન, મેં તને જોયો. હા, દુર્યોધન કહે છે કે ના હું પહેલા આવ્યો હતો. પણ ભગવાન કહે છે કે ના ભાઈ, મેં તો પહેલા અર્જુનને જોયો. અર્જુન, તું કે તારે શું જોઈએ છે? એટલે દુર્યોધન અકળાય છે અંદર. તો એવો અકળાઈ જાય છે કે આ હવે ધર્મનો ધક્કો થઈ જશે મારો. અર્જુન જે છે, એટલે ભગવાન પહેલા કન્ડિશન મૂકે છે કે ભાઈ કાં હું અથવા તો પછી મારી નારાયણની સેના. હા, બેમાંથી તમે નક્કી કરો કે તમારે શું જોઈએ છે. તો ભગવાન ચાન્સ પહેલા અર્જુનજીને આપે છે. અને અર્જુનજી માગી લે છે કે ભાઈ ભગવાન, તમે તો મને જ જોઈએ છે, તમે જ જોઈએ મને તો. અને પછી દુર્યોધનને ટાઢક વળે છે કે હાશ, ધક્કો બચી ગયો, કે નારાયણની સેના મને મળી ગઈ. ખુશ થઈ જાય છે. તો આ કથા છે, આપણને ખબર છે. તો ભગવાને તો અહીંયા અર્જુનજીની પણ કૃતજ્ઞતા અને પાત્રતા આપણને જણાઈ. કે
ભગવાનને માંગ્યા એમને. અને કેવું અત્યારે એમની પણ નમ્રતા દેખાઈ રહી છે આપણને. આપણી પાસે કોઈ આવી કન્ડિશન આવે તો આપણે શું કરીએ છીએ? આપણે તો હંમેશા ભગવાન પાસે જઈને આપણે મંદિરમાં દર્શન કરવા પણ જઈએ તો એ ભગવાન મને આ આપી દે, પેલું આપી દે, મારા દીકરાના લગ્ન કરાવી દે, અથવા તો પછી મારો દીકરાને પાસ કરાવી દો, હું આટલા નાળિયેર ચડાવીશ, હું આટલી મીઠાઈ ધરાવીશ, હું આટલું દાન કરીશ. તો આ ભગવાન અર્જુનજીએ પણ એમની પાત્રતા બતાવી દીધી સામે ભગવાનને. ભગવાને કહ્યું ને કે કેટલા બધા સર્ટિફિકેટ અર્જુનજીને આપ્યા ભગવાને કે તું મારો પ્રિય ભક્ત છે, તું સખા છે. પછી ગઈકાલના અધ્યાયમાં શું કયું સર્ટિફિકેટ આપ્યું તું ભગવાને? અનસૂય વે, તું મારી ઈર્ષા કરતો નથી ને તું મારો પરમ ભક્ત છે. હા, ખૂબ સરસ વિજય પ્રભુ. તો આ રીતે અર્જુનજીએ પણ સામે પાત્રતા એમની બતાવી દીધી કે ભાઈ શું માંગવું જોઈએ. ભગવાન પાસે પણ આપણે જઈએ ને તો માંગવાની પણ એક કળા હોય. તો એ પ્રમાણે અર્જુનજી પાસેથી આપણે આ બધા શ્લોકોમાંથી આ બધો બોધપાઠ લેવાનો છે. જો એમને પણ એમની નમ્રતા બતાવી દીધી. તો હરે કૃષ્ણ માતાજી. જી માતાજી, આ પેઇન્ટિંગ જે છે, ચિત્ર એ બધા ભક્તના હાથથી કરેલા છે ને? જી જી. એમાં લાજ કરીને જોઈએ તો જે અર્જુનજીની જે નમ્રતા છે ને, નીચું જોઈને જોઈ રહ્યા છે. જયારે દુર્યોધન નું એનું જો એમનો હાવભાવ જુઓ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ભગવાનને આપણે ક્યારે પણ આંખોથી આંખો મેળવી ન શકીએ. નીચી નજરે હંમેશા જયારે મંદિરમાં દર્શન કરવા પણ જઈએ ને તો આપણે ભગવાનના ચરણ કમળથી શરૂઆત કરવી જોઈએ દર્શન કરવાની. ચરણ કમળથી દર્શન કરીને પછી ધીરે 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 ઉપર જવું જોઈએ. આપણે મંદિરમાં જઈને પણ ભગવાનની સાથે સીધી નજર ન મેળવી શકીએ. આપણી લાયકાત જ એવી નથી કે આપણે ભગવાનની સાથે નજર મેળવી શકીએ. એટલે હંમેશા દર્શન કરવા જાઓ ને તો પણ આપણે હંમેશા આપણે ચરણ કમળથી શરૂઆત કરવાની. તો આ એમની નમ્રતા છે અર્જુનજીની. તો આપણે પણ અર્જુનજી બનવાનું છે, નમ્ર બનવાનું છે. તો આપણે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે આપણામાં ઉતારી શકીશું. હવે ભગવાન કે છે વળી સાંભળ. જો અહીંયા પણ પાછું સાંભળવું આવ્યું. ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચ. શૃણુ એટલે સાંભળવું જે છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો એ સાંભળવાનું શ્રવણમ જે છે, નવધા ભક્તિના આપણે પ્રકાર જોયા હતા ને, એમાં સાંભળવું જે છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન હંમેશા કાન દ્વારા આપણા હૃદયમાં પ્રવેશ કરે છે. તો હવે ભગવાન કહે છે કે તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી પણ શ્રેષ્ઠ હશે. જો ડે બાય ડે ભગવાન જે છે ને એ જ્ઞાનની પરાકાષ્ઠા જે છે ને ઉપર ને ઉપર લઈ જાય છે. એટલે આપણને પણ ભગવાન પ્રત્યે આદર અને ભાવ હોવો જોઈએ. અને આપણે કુંતી માતાનું દ્રષ્ટાંત તો જોયું છે કે ભાઈ ભગવાનના અનન્ય ભક્ત હતા. અને આવા ભક્તના પુત્ર છે એવું વારે વારે અર્જુનજીને પણ કહે છે. અહીંયા પણ મહાબાહો કહીને સંબોધન કર્યું. જો ભગવાન જે છે ને અર્જુનજીના ગુણો અને ગુણોને હાઇલાઇટ કરી અને પછી અર્જુનજીને પણ હે મહાબાહો, હે પરંતપ, હે કૌંતેય, હે પાર્થ એવી રીતે કહી અને સંબોધન કરે છે કે અર્જુનજીને પણ નાનમ ન લાગે કે ભાઈ મને કઈ ખબર નથી કે હું કઈ જાણતો નથી. તો એવી રીતે આપણે પણ જયારે કોઈ સામેવાળા વ્યક્તિને કોઈ આપણે કઈ કાર્ય માટે કે કઈ વસ્તુ માટે આપણે કહીએ છીએ તો હંમેશા આપણે સારી રીતે સારા શબ્દોમાં કહેવું જોઈએ. તો આ બધું જે છે ને એ આપણે જીવન પ્રેક્ટિકલ વ્યવહારમાં આપણે ઉતારવાનું છે ભગવાન અને અર્જુનજી પાસેથી અને આ શ્લોકોમાંથી બોધપાઠ લઈને. આ જરૂરી છે આ બધું. હવે ભગવાન કહે છે નમે વિદુહુ સુરગણા પ્રભવમ ન મહર્ષય અહમ આદિર્હિ દેવાનામ મહર્ષિણામ ચ સર્વશઃ. ભગવાન કે છે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું જ સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. જો ભગવાન શું કે છે કે
આ ઐશ્વર્યને કોઈ જાણતું નથી. દેવી દેવતાઓ પણ જાણી નથી શકતા. કે અને ન મહર્ષિઓ પણ જાણે છે, કારણ કે હું જે સર્વથા દેવો તથા મહર્ષિઓનો સ્તોત્ર છું. આપણા ઘરમાં પણ એક વડીલો હોય, દાદા હોય, દાદી હોય, તો એ બધા આપણને જૂની જૂની વાતો કરતા હોય. હવે દાદા કે દાદીના જન્મની આપણને ખબર ન હોય. આપણા જન્મ વિશે એ લોકો જાણતા હોય, પણ દાદા દાદીને બધી જ ખબર હોય કે આપણો જન્મ કેવી રીતે થયો હતો અને આપણે કેવી રીતે નાના મોટા થયા, અને એ બધું આપણને દાદા જાણતા હોય, દાદી જાણતા હોય, પણ એ વસ્તુની આપણને ન ખબર હોય. ને દાદા બધી જૂની જૂની વાતો કરે કે ભાઈ કોઈના લગ્નમાં કોણ રીસાયું હતું ને કોને વાંકું પડ્યું હતું ને આ બધું જે છે દાદા જૂની જૂની વાતો કરતા હોય. બધા એક્સપિરિયન્સ હશે, બધાના ઘરોમાં થતી હશે આવું બધું તો, હે ને, કે કોને વાંકું પડ્યું હતું ને કોણ રીસાઈને બેસી ગયું હતું ને. તો આ બધું દાદા અને દાદી કહેતા હોય. એવી રીતે સેમ વે ભગવાન પણ અહીંયા આપણને જણાવી રહ્યા છે કે મને કોઈ જાણી શકતું નથી. દેવી દેવતાઓ પણ મારા ઉત્પત્તિ કે ઐશ્વર્યને જાણી શકતા નથી, કેમ કે હું જે સર્જનનો મૂળ સ્તોત્ર છું, એવું ભગવાન કહે છે અહીંયા. જો આ બધું જાણીને આપણે કેમ જાણવાનું છે કે જાણીને આપણને ભગવાન પાસે જવાની ઈચ્છા થાય. આ બધું જાણીએ તો આપણે ભગવાન વિશે જેમ જેમ આપણે જાણીએ એમ આપણી ચેતના શુદ્ધ થાય. તો આ રીતે ભગવાન આપણને કહી રહ્યા છે કે ભાઈ મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને કોઈ જાણતું નથી. ભગવાન પોતે જ ભગવાનને જાણી શકે છે, બાકી કોઈ જાણી શકતું નથી. હવે ભગવાન કહે છે મનુષ્યોમાં માત્ર તે જ મોહરહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે, જે મને અજન્મ, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. યો મામમ અજમ અનાદિમ ચ વેત્તિ લોકમહેશ્વરમ. લોકમહેશ્વરમ સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. ચલો આ શબ્દ કયા શ્લોકમાં આવ્યો તો આપણે વારે વારે વાગોળવાનું છે. શાંતિ ફોર્મ્યુલા હતી. નવા પાર્ટિસિપન્ટ્સ માંથી બોલવાની કોશિશ કરજો. જૂના પાર્ટિસિપન્ટ્સ હમણાં નહીં બોલતા. હરે કૃષ્ણ. સર્વ લોકમહેશ્વરમ, બધા જ લોક એટલે ગ્રહો. શાંતિ ફોર્મ્યુલા હતી 5.29. 5.29. ચાલો બોલી જાઓ બાપુશ્રી પ્રભુ. આપણે ચર્ચા થઈ હતી કે ભાઈ વારે વારે આ શ્લોકને વાગોળવાનું. અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન છે. તો ભુક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. પાછું ભગવાને આપણને યાદ અહીંયા પાછું દેવડાવ્યું. આપણે જયારે ભણતા ત્યારે વારે વારે આપણે આઈએમપી લખીને રાખતા કે ભાઈ આ પ્રશ્ન વારે વારે આવશે પેપરમાં, એટલે આપણે એને આઈએમપી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એમ આપણે લખીને રાખતા. તો એવી રીતે ભગવાન પણ અહીંયા બધું આપણને જણાવી રહ્યા છે વારે વારે. અને અજન્મા, યો મામમ અજમ, અજમ અનાદિ. ભગવાન કેવા છે? અનાદિકાળથી અસ્તિત્વમાં છે. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદમ તમહમ ભજામી. તો આ બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજીએ કરેલી પ્રાર્થના છે. ભગવાન અનાદિકાળથી અસ્તિત્વમાં છે. જ્યારે કોઈ નહોતું ત્યારે પણ ભગવાન અસ્તિત્વમાં હતા. અને બ્રહ્માજી જે છે ભગવાનના નાભીમાંથી ઉત્પન્ન થયેલા છે. એટલે બ્રહ્માજી જે છે એ પ્રથમ જીવાત્મા છે. એટલે ભગવાન જે છે એ ભગવાનને જન્મ અને મૃત્યુ હોતું નથી. ભગવાન પ્રગટ થાય છે. પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય સંભવામી આત્મમાયયા. હું મારી ઈચ્છાથી પ્રગટ થાઉં છું. ભગવાન નક્કી કરે છે કે મારા માતા પિતા કોણ હશે, કોના થકી હું જન્મ લઈશ, બધું જ ભગવાન નક્કી કરે છે. અને આપણને બધાને ફોર્સફુલી આપણને મૂકવામાં આવે છે ભૌતિક જગતમાં. આપણને જન્મ અને મૃત્યુ હોય છે. ભગવાને જન્મ અને મૃત્યુ જેવું હોતું
નથી. ભગવાન તો અજન્મા છે. અને આપણને આ બધું છે ને ઘણીવાર આપણે એવી વસ્તુ જોઈ જ નથી કે જેને કહેવાય ને કે કોઈ અજન્મા હોય. એટલે આપણે માની શકતા નથી કે ભગવાન અજન્મા છે. આપણી ચેતના એવી છે. આપણે કોઈ એવી વસ્તુઓ જ જોઈ નથી કે જેનો જન્મ ન થયો હોય. એટલા માટે આપણે ભગવાનને જાણી શકતા નથી કે આપણે માની શકતા નથી કે ભગવાન અજન્મા છે. પરંતુ અહીંયા ભગવાન આપણને કહી રહ્યા છે કે હું અજન્મા છું અને મૂળ સ્તોત્ર જ હું છું બધાનો. દેવી દેવતાઓનો, મહર્ષિઓનો બધાનો સ્તોત્ર હું છું અને અનાદિકાળથી અસ્તિત્વમાં છું અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી હું છું. અવ્યય એટલે કે અવિનાશી. અને ગ્રહ મંડળોના સ્વામી 14 લોક જે જોયા આપણે જોયું ને ગોલોક ચાટમાં કે ભગવાનના ઉદરમાંથી પ્રગટ થાય છે વિશ્વકમળ. અને વિશ્વકમળમાં આખા બધા જે કમળની દાંડીઓમાં જે બધા ગ્રહો આવેલા છે અને ભગવાનની શક્તિથી આકાશમાં તરી રહ્યા છે. તો આ ભગવાનની શક્તિથી બધું ચાલી રહ્યું છે. તો આ રીતે ભગવાન અહીંયા આપણને જણાવી રહ્યા. આપણે જોયું હતું ને 4થા અધ્યાયમાં કે ભગવાને સૂર્યદેવને પણ આ જ્ઞાન આપેલું હતું ભગવદ્ ગીતાનું. બધા ગ્રહોના અધિષ્ઠાતા હોય છે, પરંતુ અલ્ટિમેટ સત્તા કોણ છે? ભગવાન છે. તો આ રીતે અને અહીંયા જો ચિત્રમાં દેવકી માતાનું ચિત્ર બતાવેલું છે અને ભગવાન આવવાના હોય છે ત્યારે બધા જ દેવી દેવતાઓ જે છે ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય છે. જો અહીંયા તમને ચિત્રમાં શિવજી જોઈએ, શિવજી છે, નારદજી છે, પછી આ બ્રહ્માજી જે છે, બધા જ દેવી દેવતાઓ આવતા. અને શિવજી જે છે ને એ તો ભગવાનના ખૂબ ઉચ્ચ મોટા ભક્ત છે. વૈષ્ણવા નામ યથા સંભો, ખૂબ મોટા ભગવાનના ભક્ત છે. અને હંમેશા સમાધિમાં રહી અને સમાધિમાં આપણે શંકર ભગવાનનો ફોટો જોઈએ તો હંમેશા ધ્યાન કરતા હોય છે. પણ એ ધ્યાન કોનું કરતા હોય છે? ભગવાન કૃષ્ણનું ધ્યાન કરતા હોય છે. આપણને બધાને ખબર છે કે જ્યારે નંદ બાબા અને યશોદા માતાના ત્યાં ભગવાનને જોવા માટે આવેલા શિવજી, ને યશોદા માતા ના પાડે છે કે ભાઈ આ તો આવું તમારું રૂપ જોઈ અને મારો લાલો ડરી જશે. અને પછી ભગવાન એટલું બધું રડવાનું શરૂ કરે છે, શાંત જ રહેતા નથી. પછી શંકરજી તો જેને કહેવાય ને કે એક ઝાડની નીચે જઈ અને બેસી જાય છે કે હમણાં બોલાવશે માતા, યશોદા માતા મને હમણાં બોલાવશે. પછી એટલું બધું રડે છે, એટલું બધું ભગવાન રડે છે. અને પછી પાછા ભગવાન આવે છે, શિવજી આવે છે એમની પાસે ને કે માતા એકવાર મને આપો. અને જેવા શિવજીના હાથમાં આવે છે, ભગવાનના દર્શન કરે છે શિવજી, અને પછી ભગવાન શાંત થાય છે. એવી રીતે પછી ઓલું એક ભજન પણ એના વિશે છે. નગર મેં જોગી આયા, એ આખું ભજન છે એના ઉપર. અને હંમેશા પછી તો જેને કહેવાય ને કે આ યશોદા માતાને પણ વિશ્વાસ બેસી ગયો કે ભાઈ ભગવાન શાંત થઈ ગયા. અને પછી આ શિવજીને કહે છે કે મહાત્મા તમે અહીંયા જ રહો, મારો લાલો તમને જોઈને બહુ શાંત થાય છે. એટલે હંમેશા નંદ અને યશોદા બાબાના પ્રાંગણમાં નંદેશ્વર મહાદેવ છે. તમે ક્યાંય પણ જોશો ને ભગવાન કૃષ્ણના જ્યાં પણ મંદિર હશે ને ત્યાં ભગવાન શિવજીનું મંદિર અચૂક હશે, હોય જ. તો એ નંદેશ્વર મહાદેવ. પછી વૃંદાવનમાં જઈએ તો વૃંદાવનમાં આઈ થિંક ગોપેશ્વર મહાદેવ. ભગવાન વૃંદાવનમાં તો રાસલીલા જયારે કરી હતી ત્યારે પણ શિવજી જે છે એ ગોપીનું રૂપ લઈ અને ભગવાનના દર્શન કરવા માટે ગયા હતા. તો ત્યાં ગોપેશ્વર મહાદેવ. એટલે આપણે હંમેશા જ્યારે પણ ભગવાનના ધામમાં જઈએ ત્યારે આપણે શિવજીના દર્શને પણ જવું જોઈએ. એટલે ભગવાનના ભક્તોની જે આપણા ઉપર ભગવાનની કૃપા છે ને હંમેશા ભક્તો દ્વારા આવતી હોય. ડિરેક્ટલી ભગવાનની કૃપા આપણા ઉપર ન થાય, આપણા ભક્તોના થકી આપણા ઉપર ભગવાનની કૃપા આવે. એટલે શિવજી જે છે ભગવાનના ખૂબ મોટા ભક્ત છે. તો આ રીતે ભગવાન આપણને કહી રહ્યા છે કે ભાઈ હું તો અજમ છું, અનાદિકાળથી અસ્તિત્વમાં છું.
તો ઓલ ધ ડેમિગોડ્સ કમ ટુ ઓફર રિસ્પેક્ટ ટુ કૃષ્ણ. તો જેલમાં પણ ભગવાન આવતા અને ખૂબ બધી સરસ સ્તુતિ કરતા દેવી દેવતાઓ. ભગવાન પ્રગટ થવાના હતા. હવે 7 ઋષિઓ અને 4 કુમારોના નામ આપો. ચલો બધાને કોઈને ખબર છે? જી. ગુરુ વશિષ્ઠ, ગુરુ વિશ્વામિત્ર, ગુરુ ભારદ્વાજ ઋષિ, ગુરુ ગૌતમ ઋષિ, ગુરુ કશ્યપ ઋષિ, ગુરુ જપનગ્ન ઋષિ, ગુરુ અત્રિ ઋષિ. એ સપ્ત ઋષિ અને ચાર કુમાર, સનાતન, સનંદન, સનત કુમાર. તો એમાં કશ્યપ ઋષિ જે છે ને એ પ્રભુ આમાં નથી આવતા. 7 ઋષિઓમાં કશ્યપ ઋષિ નથી આવતા. અગત્ય ઋષિ. હા, અગસ્ત્ય. ઓકે. તો હવે જો આ જે છે નામ છે 7 ઋષિઓના અને 4 મહર્ષિઓ, સનક કુમાર, સનાતન, સનંદન અને સનત કુમાર. એ બ્રહ્માજીના પુત્રો છે. જ્યારે પ્રથમ સૃષ્ટિનું સર્જન કરવાનું હતું, કોઈ પોપ્યુલેશન જ નહોતું, ઓનલી બ્રહ્માજી હતા. બ્રહ્માજીને ભગવાને પ્રગટ કર્યા. હા, તો પછી પહેલા શરૂઆતના જે 4 પુત્રો ઉત્પન્ન કર્યા બ્રહ્માજીએ, તો એ આ 4 પુત્રોના નામ છે. પણ એમને પણ સૃષ્ટિનું સર્જનમાં ના પાડી દીધી કે નહીં, અમે નહીં કરીએ, અમે ભાગ નહીં લઈએ એમાં, અમારે તો ભગવાનની ભક્તિ કરવાની છે, ભક્તિ કરવી છે. તો આ સૌ પ્રથમ જે 4 પુત્રો ઉત્પન્ન કર્યા બ્રહ્માજીએ, એ 4 પુત્રોના નામ છે, એટલે એને મહર્ષિઓ પણ કહેવાય છે. અને આ 7 ઋષિઓ જે છે, એ 7 ઋષિઓ. હવે ભગવાન આ લોકો માટે શું કહી રહ્યા છે આપણે જોઈએ. તો ભગવાન કે છે સપ્તર્ષિઓ તથા તેમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ માનવ જાતિના પૂર્વજો મારા મનથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. જો શું કહી રહ્યા છે ભગવાન, મહર્ષય સપ્ત પૂર્વે ચત્વારો મનવસ તથા મદભાવા માનસા જાતા યેષામ લોક ઇમાહા પ્રજાહા. સપ્તર્ષિઓ અને એમની પૂર્વે 4 અન્ય મહર્ષિઓ અને બધા જ મનુઓ, 14 મનુઓ છે, 7 સપ્તર્ષિઓ અને 4 મહર્ષિઓ, એમ કરીને 25 થાય. અને આ બધા આપણે બધા જે છે એ મનુના સંતાનો છીએ. આપણે અત્યારે 7મા મનુના મન્વંતરમાં છીએ. અને ભગવાન કહે છે કે આ બધાને તો મેં મારા મનમાંથી ઉત્પન્ન કરેલા છે. અને આ બધા જે આપણે જીવાત્માઓ છીએ એ બધા મનુના પુત્રો છે, આપણે બધા એમના પૂર્વજો. અત્યારે પણ જો આપણું ગોત્ર જે નક્કી થાય છે, આપણા દીકરા કે દીકરીનું સગું કરવાનું હોય તો આપણે પૂછીએ ને કે ભાઈ તમારું ગોત્ર કયું છે. તો આ જે ગોત્ર જે છે ને આ 7 ઋષિઓ ઉપરથી નક્કી થાય છે. પણ હવે તો એ બધી જેને કહેવાય ને કે એ બધી જે પ્રથાઓ જે છે અમુક એ લુપ્ત થાય છે. હા, તો પહેલા તો આ ગોત્ર જોવાતું કે આ કયા ગોત્રમાંથી આપણે, અને ગોત્ર પ્રમાણે આપણું જેને કહેવાય ને કે સગું કરવામાં આવતું ને આ બધું, તો આપણું આ ગોત્ર આ ઋષિઓ દ્વારા નક્કી થતું હોય છે. હવે જો ભગવાન તો કહી રહ્યા છે કે ભાઈ આ બધામાંથી આપણે ઉદ્ભવ થયા છીએ, પરંતુ આપણે તો ડાર્વિનનો નિયમ યાદ કરો, વાનરોમાંથી મનુષ્યો થયા, અને એક પછી બિગ બેંગ થિયરી પણ ચાલે છે કે ભાઈ અગ્નિનો ગોળો હતો, પછી ઠંડો પડ્યો, એક કોષી જીવ થયા, બહુ કોષી જીવ થયા, અને એમાંથી જેને કહેવાય ને કે પછી મનુષ્યો ઉત્પન્ન થયા. આવું બધું આપણને ભણાવવામાં આવતું હતું. પરંતુ જ્યારે આપણે શાસ્ત્ર વાંચીએ, જ્ઞાન ચક્ષુ, શાસ્ત્ર ચક્ષુ આપણા કેળવાય, ત્યારે આપણે આ બધું જાણી શકીએ. આજકાલ તો પશ્ચિમનું વિજ્ઞાન પણ સ્વીકારી લીધું છે કે વેદોમાં અને જે ઉપનિષદોમાં જે લખેલું છે એ સાચું છે, અને ડાર્વિનના સિદ્ધાંત સામે કેટલાય બધા પ્રશ્નાર્થ ઉત્પન્ન થયેલા છે. હા, યસ. તો અહીંયા તો આપણે ભગવાને કહી દીધું કે ભાઈ આ બધું મારામાંથી ઉત્પન્ન થાય છે. હવે આપણે વિચારીએ, સામાન્ય વિચારીએ કે તમે બધાએ નાનપણમાં ફટાકડા ફોડ્યા હશે, ઓલા સુતડી બોમ્બ ને બધું ફોડ્યું હશે. તો એ બોમ્બ ફોડીએ તો આપણે સર્જન થાય કે વિનાશ થાય? આપણે સામાન્ય વિચાર કરીએ ને તો બોમ્બ અત્યારે ફૂટે છે, આપણે અત્યારે તો રાષ્ટ્ર અણુ બોમ્બ રાખે છે, પછી એનો આપણે પ્રયોગ પણ કરતા હોય છે. તો ત્યારે સર્જન થાય છે કે વિનાશ થાય છે? વિસ્ફોટ પછી તો હંમેશા વિનાશ જ થાય. તો પછી કેવી રીતે એમાંથી ઉત્પન્ન થાય સજીવો? તો આ ખાલી આપણે સામાન્ય દ્રષ્ટિથી વિચાર કરીએ ને તો પણ હવે આ મૂર્ખ લોકો સમજી જ નથી શકતા, અને આપણને પાછું ભણાવવામાં એવું જ આવતું હતું
અને આપણે એ સાચું માનીને આપણે ભણ્યા ખરા પાછા. બોલો, હવે ભગવદ્ ગીતા તો આપણી આટલા વર્ષોથી છે. હા, આપણી એજ્યુકેશન સિસ્ટમમાં બહુ જરૂર છે ભગવદ્ ગીતાને મૂકવાની, કે નાનપણથી જ બાળકો ભગવદ્ ગીતાનું જ્ઞાન લે. 1 થી 10 ધોરણ સુધી તો ભગવદ્ ગીતા એવી આમ બાળકોની અંદર આવી જવું જોઈએ જ્ઞાન, કે આ જ રીતે જીવવાનું છે. હા, તો કોઈ દુઃખનો પ્રશ્ન જ ન રહે. પરંતુ આપણે જોઈએ છીએ કે અત્યારે તો કેવું કેવું અધર્મ થઈ રહ્યા છે ને કેટલું કેટલું બધું આપણે આમ અત્યારે કળિયુગની, જો કે આ બધી કળિયુગની અસરો છે, પણ આપણે જોઈએ કે ભગવાને તો આ બધું આપણને આટલા વર્ષો પહેલા કહી દીધું છે. જો કોઈ ભગવાનના પવિત્ર નામોનો જપ કરી શકે તો પછી કૃષ્ણનો મહિમા જાણવાની શું જરૂર છે? હા, ચલો, મહિમા ભગવાન કેમ આ ઐશ્વર્યનું વર્ણન કરે છે અહીંયા આપણને. ખાલી આપણે પવિત્ર નામનો જપ કરી શકીએ અને ભગવાન કહે છે કે ભાઈ હા, કળિયુગમાં ચૈતન્ય મહાપ્રભુ આવીને કહ્યા કે ભાઈ જપ યજ્ઞ કરો. તો પછી આપણે આ બધા ભગવાન વિશે જાણવાની જરૂર શું છે? એ જાણીને શું થાય? કોઈ પણ વ્યક્તિ વિશેષ કે કોઈના માટે પણ તમે વધારે જાણો, એની મહિમા જાણો ને તો તમે નતમસ્તક વધારે થઈ શકો અને એમના શરણમાં તમે દ્રઢ થઈ શકો. હા, યસ, દ્રઢ પ્રેમ વધે ભગવાન પ્રત્યે. હા, યસ, ખૂબ ખૂબ ધન્યવાદ જિગ્નેશ પ્રભુ અને વિજય પ્રભુ. હા, તો આપણને જાણવાની ઈચ્છા થાય. જેમ જેમ વધારે ભગવાન વિશે જાણીએ, હા, એમ એમ આપણને ભગવાનની આપણી શ્રદ્ધા જે છે ને એ દ્રઢ થતી જાય. હા, તો હવે ભગવાન કે છે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય છે. આ વિશે લેશ માત્ર શંકા નથી. યુજ્યતે નાત્ર સંશય. હા, જો શંકા છે ને એટલે આપણે હંમેશા શંકાઓ જે હોય ને એ અસુરો જેવી હોય છે. હા, અને શંકા ઉત્પન્ન થાય ને, જો આ ભગવદ્ ગીતાના જ્ઞાન ઉપર કે ભગવાનના બોલાયેલા શબ્દો ઉપર જો આપણે શંકા કરીએ તો આપણો વિશ્વાસ ને શ્રદ્ધા છે એ દ્રઢ થાય જ નહીં. શ્રદ્ધાનું ડેવલપિંગ થાય જ નહીં. સોરી. એટલા માટે ભગવાન જે છે એમને અહીંયા મહિમાનું, એમના ઐશ્વર્યનું વર્ણન કર્યું છે કે ભાઈ આપણે આ બધું જાણી અને ભગવાન પાસે જવાની આપણને ઈચ્છા થાય, આપણી ભક્તિને આપણે દ્રઢ કરી શકીએ. હા, સો વિકલ્પેન યોગેન. તો આ યોગ, ભગવદ્ ગીતાનું જ્ઞાન, યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે ભગવાન સાથે જોડાવું. હા, આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે ભગવાને આપણને શેના માટે આપ્યું છે? કે આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ. એટલા માટે ભગવાને યોગ કયો છે. હા, એતામ વિભૂતિ યોગમ ચ મમ યો વેત્તિ તત્વતઃ. કે આના સિવાય કોઈ બીજો વિકલ્પ છે જ નહીં આપણી પાસે. આપણે હંમેશા જો ભગવાનની શરણ લઈશું તો આપણે સુખી થઈ શકીશું. અને શંકા કરશું તો પછી જીવન જે છે એ બેલેન્સ થઈ ન શકે. તો એટલા માટે હંમેશા આપણે ભગવાનને શરણમાં લેવાના છે. ચલો, આ દ્રશ્ય કોણ કહેશે? ક્યારનું છે? આ પણ એક ભગવાનનું, જો અહીંયા પણ ઐશ્વર્ય જ બતાવેલું છે. દ્વારિકામાં પ્રવેશ માટે. હા, દ્વારિકામાં પ્રવેશે છે. તો જ્યારે ભગવાન કંસનો વધ કરવાનો હતો, હા, પછી વૃંદાવન છોડી અને ભગવાન જ્યારે વૃંદાવન છોડીને મથુરામાં પ્રવેશ કરે છે ત્યારનું આ દ્રશ્ય છે. અક્રૂરજી લેવા જાય છે અને અક્રૂરજી બલરામજી અને ભગવાનને લઈને આવે છે ત્યારનું આ દ્રશ્ય છે. હા, તો જો આ બધા જેને કહેવાય ને કે લોકો કેવા ભગવાનને કે ભાઈ અમારા તારણહાર આવી ગયા. હા, કેવા ભગવાનને જોવા માટે તલ પાપડ થાય છે. હા, નાના નાના બાળકો જો તમે અહીંયા હાર લઈને જઈ રહ્યા છે. કેટલું આમ દ્રશ્ય, બધા લોકો જો કેવા આમ અહીંયા તો જો બધા હાથ ઊંચા કરીને નામ જેને કહેવાય ને નૃત્ય કરી રહ્યા છે અહીંયા, કે ભગવાન આવી ગયા, અમારા તારણહાર આવી ગયા.
માતાજી એ તો મથુરાનું જે તમે કીધું એ નહીં, જી આ જે તમે અક્રૂરજી જે લેવા જાય છે શ્રી કૃષ્ણ બલરામને, હા, તો એ મથુરાનો જે સીન નહીં, દ્વારિકા નગરી ના આવે ને તો? ના દ્વારિકા નગરીનો નથી, આ મથુરાનો સીન છે. હા, મથુરાનો ઓકે. છે, સોરી. હા, દ્વારિકા ઓકે, ઓકે. મારા મોઢામાંથી બોલાઈ ગયું. ના, એવું હા નથી, હા આ મથુરા છે. ઓકે. બોલો. કંસના જે કંસનો વધ કર્યો ત્યારે તો દ્વારિકા હતી જ નહીં ને? હા એટલે જ ને. હા, કંસનો વધ કર્યો. ના, એટલે દ્વારિકા હવે જો એ છે ને આખી કથા છે. હમ. હવે ભગવાનનો જન્મ તો થઈ ગયો, બરાબર, જેલમાં. પછી બાળકોની અદલા બદલી કરી દીધી. હવે બાળકોની અદલા બદલી કરી પછી આ બાજુ વૃંદાવનમાં ભગવાન મોટા થઈ રહ્યા હતા યશોદા માતાના ઘરમાં, બરાબર. હવે કંસને તો ખબર નહોતી કે આ બાળકોની અદલા બદલી કરવામાં આવી છે. હવે બાળકોની અદલા બદલી થઈ ગઈ, ભગવાન મોટા થઈ રહ્યા છે. પણ હવે આ નારદજી જે છે ને એ કંસ પાસે જાય છે. હવે નારદજી કંસ પાસે જઈ અને કહે છે કે ભાઈ તું તો ગાંડો બન્યો છે, બાળકોની અદલા બદલી કરવામાં આવી છે. હવે જો દેવકી માતા અને વસુદેવજી હજી પણ જેલમાં હતા. હા, હવે કંસનો પાપનો ઘડો ભરાય, હા, અને કંસનો વધ થાય તો એ લોકો છૂટી શકે. અને દેવકી માતાના પિતાને પણ ઉગ્રસેન રાજાને પણ કંસે બંદી બનાવેલા હતા, જેલમાં પૂરેલા હતા. એટલા માટે નારદજી જાય છે નારદજી જાય છે કંસ પાસે. હા, અને કંસ એ જે આખો જે વચ્ચેનો પીરિયડ છે એમાં કંસ કેટલાય બધા રાક્ષસોને મારવા માટે મોકલાવે છે કે ભાઈ વૃંદાવનના બધા જ બાળકોને તમે મારી નાખો. હા, એક પણ બાળક વૃંદાવનમાં બચવું ન જોઈએ, કે એમાંથી કોઈ પણ કૃષ્ણ હોઈ શકે છે કે મારો વધ કરી શકે છે. એટલા માટે પછી તો નારદજી જાય છે કંસ પાસે અને કંસને આ વસ્તુ કહે છે. એટલે કંસ ક્રોધે ભરાય છે કે હવે તો કૃષ્ણને હું જ મારી દઈશ. હવે કૃષ્ણ ભગવાનના તો કંસ જે છે એ મામા થાય, બરાબર ને, આપણે બધાને ખબર છે. તો કંસ જે છે અક્રૂરજીને મોકલાવે છે અને કૃષ્ણને મારવાનો પ્લાન બનાવે છે. અને મલ્લ યુદ્ધની હરીફાઈ રાખે છે, કોમ્પિટિશન રાખે છે મલ્લ યુદ્ધ, કે ભાઈ મલ્લ યુદ્ધમાં હું કૃષ્ણને આહ્વાન કરીશ કે ભાઈ મલ્લ યુદ્ધમાં આજે મલ્લ યુદ્ધ માટે એવા જે હોય ને મલ્લધારીઓ એ બધા યુદ્ધ લડે અને એમાં હું કૃષ્ણને કહીશ કે ભાઈ આવી જા ચલ, અને જે બધા હોય એને મારી નાખશે કૃષ્ણને. એટલે આવી રીતે કોમ્પિટિશન રાખે છે અને અક્રૂરજીને મોકલાવે છે બલરામ અને કૃષ્ણને લેવા માટે, મથુરામાં લાવવા માટે. એટલે ત્યારનું દ્રશ્ય છે, એ અક્રૂરજી લઈને જયારે આવે છે ત્યારનું આ દ્રશ્ય છે. અને હવે દ્વારિકા નગરી તો કેમ બનાવી હતી કે દ્વારિકા નગરી, હવે આ કંસનો ભગવાન અહીંયા મલ્લ યુદ્ધમાં જેને કહેવાય ને કે વધ કરે છે કંસનો. હવે કંસની જે 2 પત્નીઓ હતી એ જરાસંઘની પુત્રીઓ હતી. એ જરાસંઘ એ વખતે કયા દેશનો રાજા હતો, આઈ થિંક, મને એ યાદ નથી, પણ એ કંસની જે મગધ દેશનો, તે એ કંસની જે 2 પત્નીઓ હતી ને એ જરાસંઘની પુત્રીઓ હતી. હવે કે મારા જમાઈનો વધ કર્યો કૃષ્ણે, એટલે જેને કહેવાય ને કે જરાસંઘ જે છે એ મથુરા ઉપર ચડાઈ કરે છે. પછી તો મથુરાના રાજા બન્યા ભગવાન. હા, જયારે કંસનો વધ થયો પછી મથુરાના રાજા બન્યા ભગવાન. એટલે નહીં, ઉગ્રસેનને રાજા બનાવ્યા. કંસના જે પિતા હતા ઉગ્રસેનને જેલમાંથી છોડાવી અને ઉગ્રસેનને રાજા બનાવ્યા ભગવાને, અને મથુરાનું રાજ્ય સોંપ્યું, બરાબર. હવે આ બાજુ જરાસંઘ જે છે એ ચડાઈ કરે છે મથુરા ઉપર, કે અને 17 વખત ચડાઈ કરે છે મથુરા ઉપર જરાસંઘ, કે ભાઈ મારી 2 પત્નીઓ જે છે, કંસની જે 2 પત્નીઓ છે, મારી પુત્રીઓ જે છે એ વિધવા થઈ, હા, વિધવા બનાવી કૃષ્ણે. એટલા માટે જરાસંઘ જે છે ચડાઈ કરે છે, 17 વખત ચડાઈ કરે છે. અને પછી 18મી વખત જયારે ચડાઈ કરે છે ત્યારે જરાસંઘ જે છે એ જેને કહેવાય ને કે એવા લોકોને લઈને આવે છે યુદ્ધ લડવા માટે કે સામે જે છે ને એ બ્રાહ્મણો, હા, બ્રાહ્મણ એટલે આપણે જોઈએ કે જે એકદમ વેદોનું જ્ઞાન હોય, શાસ્ત્રોનું જ્ઞાન હોય, જે કૃષ્ણને જાણતા હોય એને બ્રાહ્મણ કહેવાય. હા, અત્યારે પણ આપણે જોઈએ કે ત્રિવેદી અટક બ્રાહ્મણોમાં હોય છે વેદોના જાણકાર.
જેને કૃષ્ણનું જાણ હોય. અને ઇસ્કોનમાં જયારે છેલ્લી દીક્ષા બ્રાહ્મણ દીક્ષા આપવામાં આવે, તો આ રીતે બ્રાહ્મણ એટલે એવું નહીં કે આપણે તો બ્રાહ્મણની વ્યાખ્યા આપણી એવી હોય કે ભાઈ જે ધોતીને બંડી પહેરાવીને પછી જે પૂજા કરાવે અને એ લોકોને બ્રાહ્મણ કહેવાય, એવું નહીં. બ્રાહ્મણ એટલે ગુણ અને કર્મ પ્રમાણે બ્રાહ્મણ હોય એને બ્રાહ્મણ કહેવાય. તો આ બ્રાહ્મણોને આવા લોકોને ચડાઈ કરવા માટે લઈને આવે છે સાથે સાથે કે ભાઈ, અને ત્યારે તો વૈદિક કાળમાં એ હતો, એવો નિયમ હતો કે બ્રાહ્મણોની હત્યા ન થઈ શકે, એને બ્રહ્મ હત્યાનું પાપ લાગે. એટલે ભગવાનને ગો બ્રાહ્મણ હિતાય ચ કયા છે. ભગવાન ગાયોની રક્ષા અને બ્રાહ્મણોની રક્ષા કરતા હતા. કેમ કે વૈદિક કાળમાં બ્રાહ્મણોનું ખૂબ મહત્વ હતું કે બ્રાહ્મણો જે છે આ બાળકોને ગુરુકુળમાં તૈયાર કરતા હતા, વેદોનું શાસ્ત્રોનું જ્ઞાન આપીને. બ્રહ્મચર્યાશ્રમ જે આશ્રમની વ્યવસ્થા કરેલી એમાં બ્રાહ્મણોનું ખૂબ મહત્વ હતું. બ્રાહ્મણો જે છે એ રાજાઓને પણ આવું જ્ઞાન આપતા, અને એ રાજાઓ પછી આધ્યાત્મિક પ્રાપ્તિ કરી અને આધ્યાત્મિક જ્ઞાન લઈ અને પછી પ્રજાનું રક્ષણ પણ એવી રીતે કરતા કે ભાઈ પ્રજા પણ આધ્યાત્મિક પ્રગતિ કરે, મનુષ્ય જીવનનું ધ્યેય સમજે. એટલે બ્રાહ્મણો જે છે એ ભગવાનનું મુખ કહેવાય છે. હવે આ બ્રાહ્મણોને લઈને આવી ગયો જરાસંઘ, એટલે ભગવાન જે છે એ રણ છોડી અને જતા રહે છે કે ભાઈ બ્રાહ્મણો તો મારી શકાય નહીં. અને પછી જરાસંઘનો તો પછી ભગવાન તો ખૂબ મોટી યોજના કરે છે કે જરાસંઘને મારવાની. એની પણ આખી લાંબી કથા છે, આપણે અહીંયા બહુ ડિટેલમાં નહીં જઈએ, પણ આ ત્યારનું દ્રશ્ય છે. એ પછી તો જરાસંઘને મારવા માટે એ મથુરા નગરીમાંથી મથુરાવાસીઓને બચાવવા માટે ભગવાન દ્વારિકા નગરીનું નિર્માણ કરે છે. અને એ પણ કેવા, જેને કહેવાય ને દરિયાની અંદર, કે પહોંચી જ ન શકે જરાસંઘ. અને એ દરિયાની એ અંદર આપણે અત્યારે બેટ દ્વારકા કહીએ છીએ એને. અને એ દરિયાની અંદર દ્વારિકા નગરીનું નિર્માણ કરે છે અને મથુરાવાસીઓને એમ ત્યાં ટ્રાન્સફર કરે છે. અને આ બધું દ્વારિકા જે એન્જિનિયરિંગ જે કરેલું હોય છે એ વિશ્વકર્માજીએ કરેલું હોય છે. પાણીની અંદર દ્વારિકા નગરી બની હતી. તો આ જે છે, હવે ભગવાન જે છે, હવે એ તો ઐશ્વર્યના માલિક ભગવાન તો કંઈ પણ કરી શકે. આજે પણ આપણે જોઈએ છીએ કે પાણીની અંદર તો હવે આ બધું આપણે દરિયાની અંદર આપણે જેને કહેવાય ને કે બધા મોટા મોટા એક્વેરમ બધા બન્યા અને ઘણું બધું પાણીની અંદર બધું થઈ રહ્યું છે. પણ આટલા વર્ષો પહેલા પણ પાણીની અંદર નગરી બનાવી હતી ભગવાને. તો ચાલો આપણું ડિટેલમાં બહુ જતું રહ્યું ડિસ્કશન એકચ્યુઅલી. હવે ચલો આગળ જોઈએ. પણ મજા આવી. ઓકે જી, આપનું ડિસ્કશન હંમેશા ડિટેલમાં જ હોય છે, બહુ મજા આવે છે. હા, થેન્ક યુ, ધન્યવાદ. સાંભળવાની મજા આવે છે. અમુક ટોપિક હોય ને એટલે પણ કૃષ્ણની સેવા કરી રહ્યું છે અને કૃપા છે આપણા બધા ઉપર કે આપણે એકબીજાનો સંગ મળ્યો છે. તમને તમારી પાસેથી મને જ્ઞાન મળે છે, મારી પાસેથી તમને મળે છે. તો ભગવાનની કૃપા છે આપણા બધા ઉપર. અને ઘણા જી હરે કૃષ્ણ. પણ માતાજી અમારે શું થાય છે કે 7 વાગે ભાગવતમ ઉઠા છે ને એટલે અધૂરું છોડ પડે દર વખતે મારે એવું થાય છે, એટલે હું નમસ્કાર કરીને જ નીકળું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બરાબર છે. પણ તમે તો બીજા ક્લાસ બધા ભરો છો એટલે વાંધો નથી, તમે પછી રેકોર્ડિંગ સાંભળી લેવાનું, બરાબર ને? અને બધાને હું વિનંતી કરું છું કે ભાગવતના ક્લાસમાં પણ આવો. આપણે આ ભગવદ્ ગીતાનો કોર્સ તમારો પૂરો કરો અને ભાગવતના ક્લાસની ગ્રુપ જોડાવામાં, વોટ્સએપ ગ્રુપ અલગ છે એમાં જોડાવાનું તમને બધાને હું વિનંતી કરું છું કે જોડાઓ. ભાગવતમનો આપણો ગુજરાતી ક્લાસ પણ ચાલી રહ્યો છે. પહેલા ગીતાનો કોર્સ પૂરો કરો અને પછી જે છે ત્યાં સુધી તમે એમાં જે રેકોર્ડિંગ આવે વોટ્સએપમાં એ તમે સાંભળો અને પછી 7 થી 8 રોજ તમે એમાં પણ જોડાઓ. અને ભગવદ્ ગીતાના બધા કોર્સ જે છે એ ફ્રી રાખવામાં આવ્યા છે અને વધારે ને વધારે ભગવાન વિશે જાણવાની કોશિશ કરો જરૂરથી બધા. અને એવા કેટલાય સિનિયર સિટીઝન્સ છે, બધા પાર્ટિસિપન્ટ્સ છે, બધા જ રિપીટ કરતા હોય છે બધા ક્લાસીસ. લેવલ 1, લેવલ 2, લેવલ 3 અને લેવલ 4 ભક્તિ શાસ્ત્રી પણ ચાલી રહ્યું છે. તો અને ખૂબ સરસ જ્ઞાન મળી રહ્યું છે બધાને.
અને ઘણા બધા લોકો જે છે પ્રભુપાદ એ જ ઈચ્છતા હતા કે સામાન્ય મનુષ્યો પણ જીવન મરણના ચક્રમાંથી છૂટી શકે, એના માટે ખૂબ મહેનત કરીને ગયા છે. પ્રભુપાદના તમે વિડીયો જો, પ્રભુપાદનું પ્લેલિસ્ટ વિડીયોનું પણ એક આપણે ગ્રુપમાં મૂકવામાં આવ્યું છે પહેલા, તો એ પણ જુઓ. પ્રભુપાદે કેટલું કષ્ટ વેઠ્યું છે આપણા બધા માટે. અમેરિકા ગયા પૈસા નહીં. તમે જો આ યુટ્યુબ ઉપર આખી છે ને આખો વિડીયોઝ છે બધા, અભયચરણ કરીને તમે પ્રભુપાદનું ખાલી નામ ટાઈપ કરશો ને તે બધા. હરે કૃષ્ણ માતાજી, એમના એપિસોડ બી છે, આઈ થિંક તમે આપણે મોકલ્યા હતા. હા, એપિસોડ ની સિરિયલ બનાવેલી છે, બહુ મસ્ત છે. હા, ખૂબ સરસ છે, તમે જુઓ. હા, તો આવું જ્ઞાન આપણને આપીને ગયા છે. હરે કૃષ્ણ જી. આ જે ગીતા છે એની ઈ બુક છે? હા, ઈ બુક છે, પણ માતાજી ગુજરાતીમાં નથી, ઇંગ્લિશમાં છે ને આઈ થિંક હિન્દીમાં છે. એની લિંક મળશે? જી માતાજી, જરૂર. હિન્દીમાં છે માતાજી, મારી પાસે પણ પીડીએફ ફાઇલ છે. હા, તો પ્રભુજી તમે મૂકી દેજો ને જરા ચેટ બોક્સમાં. સારું, હું મૂકી દઉં. જો બની શકે તો મૂકો આજે, બરાબર? ઓકે ઓકે, ચાલો. હવે જે આ અધ્યાયનું જે બીજું જે મહત્વ છે ને, એ 8 થી 11 શ્લોક જે છે ને, એ ચતુશ્લોકી ગીતા કહેવામાં આવે છે. હવે આપણને એમ થાય કે ગીતાના 700 શ્લોકો, એ તો કેવી રીતે યાદ રહી શકે? એ પછી આવે છે 108 શ્લોકો મહત્વના. તો એ 108 શ્લોક મહત્વના એ પણ આપણે યાદ ન રાખી શકીએ. તો પછી આપણે જો શરૂઆત કરવી હોય તો આપણે આ 4 શ્લોકોથી કરી શકીએ. અને આ 4 શ્લોકોમાં ભગવાને આખી ભગવદ્ ગીતાનો સાર આપી દીધો છે, એટલા માટે એને ચતુશ્લોકી ગીતા કહેવામાં આવે છે. આ અધ્યાયનો જો યાદ રાખવો હોય ને, તો આપણા માળાના મણકા કેટલા છે? 108. તો 10.8 વચ્ચે 10 અને 8 ની વચ્ચે એક પોઈન્ટ મૂકી દો તો 10.8. એટલે આવી રીતે આપણે યાદ રાખી શકીએ છીએ કે ભાઈ 10મા અધ્યાયના 8મા શ્લોકથી 8 થી 11 શ્લોક જે છે એ ચતુશ્લોકી ગીતા કહેવાય છે. તો આ રીતે આપણે યાદ રાખી શકીએ છીએ. તો હવે ભગવાન કહે છે, હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું, દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવે છે. જે બુદ્ધિમાન મનુષ્ય આ સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે અને સર્વથા અંતઃકરણ પૂર્વક મને ભજે છે. અહમ સર્વસ્વ પ્રભવો. જો ભગવાન શું કહે છે કે દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ હું છું, મારામાંથી જ બધું પ્રગટ થાય છે. જો આપણે ગોલોક ચાટમાં પણ આ જોયું હતું કે ભગવાનના શ્વાસમાંથી બધા બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. કેવું આપણે આપણી કલ્પના શક્તિ ને વિચાર શક્તિની બહારની વસ્તુઓ છે. કેમ કે આપણે આ જેને કહેવાય ને કે આપણી ઇન્દ્રિયો જે છે ને એ અપૂર્ણ છે. જેમ જેમ ભક્તિમાં આવીએ, ભક્તિ જપ યજ્ઞ કરીએ, એમ આપણી ઇન્દ્રિયોનું પણ શુદ્ધિકરણ થતું જાય. અને જો અહીંયા ભગવાને બુદ્ધિમાનની વ્યાખ્યા આપી કે બુદ્ધિમાન મનુષ્યો કોને કહેવાય, કે જે આ અમારી દિવ્ય પ્રકૃતિને જે જાણે છે એને બુદ્ધિમાન કયા ભગવાને. તો આપણે બુદ્ધિમાન કોને કહીએ? ચાલો આપણી બુદ્ધિમાનની વ્યાખ્યા કેવી હોય છે, મને સમજાવો. જે ભૌતિક જગતમાં આગળ હોય, હા, જેનો આઈક્યુ વધારે હોય આપણે એને બુદ્ધિમાન કહીએ, બરાબર ને? મોટા મોટા ડોક્ટર બની ગયા હોય, એન્જિનિયર હોય, સારું બધું ડિગ્રીઓ લીધેલી હોય, બહુ ભણ્યા હોય, તો આને આપણે બુદ્ધિમાન કહીએ છીએ ને કે હા કેટલું ભણ્યા છે, કેટલું કામ કરે છે, વેરી પેશનેટ પીપલ. અને પીપલ એડમાયર આવા લોકોને. PhD કર્યું. તો આપણે એને બુદ્ધિમાન. પરંતુ માતાજી કળિયુગમાં તો અત્યારે બુદ્ધિમાન એ કહેવાય છે કે લોકોને છેતરતો હોય. હા, તો આવું છે. પરંતુ જેને કહેવાય ને કે આ તો બધું જે ભૌતિક જગતનું જ્ઞાન છે, બધું અહીંયા ને અહીંયા રહી જવાનું છે, પણ હંમેશા ભક્તિની ડિગ્રી આપણી સાથે આવવાની છે. મન, બુદ્ધિ અને અહંકાર જે છે ને એ આપણું સૂક્ષ્મ શરીર કહેવાય, બરાબર? એ આપણી સાથે હંમેશા કેરી ફોરવર્ડ થતું હોય છે. બીજું શરીર જે મળશે ને એમાં પણ એ કેરી ફોરવર્ડ થતું હોય. અને જે આપણે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશથી બનેલું શરીર છે, સ્થૂળ શરીર કહેવાય. એનો જેવો આત્મા નીકળી જાય આપણે એનું અગ્નિ સંસ્કાર કરતા હોઈએ છીએ, બરાબર? એટલે આપણે જો ભગવાને કેમ મનને મહત્વ આપ્યું છે,
કે મનને મિત્ર બનાવો કેમ ભગવાને કહ્યું છે? એનું કારણ આ છે કે મન, બુદ્ધિ અને અહંકાર જે છે એ આપણું સૂક્ષ્મ શરીર છે અને એ કેરી ફોરવર્ડ થતું હોય છે. અને આપણે જે આ જીવન જે જીવીએ છીએ એ બીજા શરીરનું આપણે કારણ બનીએ છીએ કે આપણું બીજું શરીર જે છે એ કઈ યોનિનું મળશે આપણને. એટલા માટે હંમેશા ભગવાન આપણને અપીલ કરે છે કે ભાઈ મારા શરણે આવો, મને સેન્ટરમાં રાખીને કર્મ કરો, સતતમ કીર્તયંતોમાં સતત મને યાદ રાખો. અને એટલા માટે ભગવાને આ વિભૂતિ યોગ આપ્યો છે આપણને. તો એટલા માટે ઇતિ મત્વા ભજન્તે મામ, ભજન્તે કહ્યું છે. જો ભગવાને અહીંયા ભજન્તે કે મને વારે સતત ભજો. ભગવાને કહ્યું કે ભાઈ અષ્ટાંગ યોગ કરો, ધ્રુવ મહારાજની જેમ તપ કરો તો હું તમને બુદ્ધિ આપીશ ના. અષ્ટાંગ યોગ કરો તો તમે હું બુદ્ધિ આપીશ ના. જ્ઞાન યોગમાં આગળ આવો, શાસ્ત્રો અને પુરાણો અને બધું વાંચો તો હું તમને બુદ્ધિ આપીશ. ભગવાન કહ્યું કે ભજન્તે મામ, ભજતામ પ્રીતિપૂર્વકમ ભગવાન કે છે. તો આપણને હંમેશા ભગવાન કે છે. હવે જો બુદ્ધિ આવી પણ ગઈ તો પછી બુદ્ધિ આવ્યા પછી શું કરે છે? મત ચિત્તા મત ગત પ્રાણા બોધયંતા પરસ્પરમ. મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં જ નિમગ્ન હોય, તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. તો બુદ્ધિ આવી ગઈ પછી ભક્તો શું કરે? ભગવાનનું જ્ઞાન આવી ગયું પછી ભક્તો શું કરે? બોધયંત પરસ્પરમ. બોધયંત એટલે કે પરસ્પર ચર્ચા કેવી કરે? ભગવાન વિશેની. આપણા તમે બધા ક્લાસમાં આવો છો, આપણે ચર્ચા કરીએ છીએ, ફ્રેન્ડશીપ હોય તો આપણે ભક્તો કેવી ચર્ચા કરતા હોય? આજે તમારી કેટલી માળા થઈ? આજે ભગવદ્ ગીતા વાંચી? આજે તમે ક્લાસમાં શું જાણ્યું? ભક્તો આવી ચર્ચા કરતા હોય. પરંતુ આવી ચર્ચાઓ કરવા વાળા આપણને અત્યારે બહુ ઓછા મળે છે. શેર માર્કેટની હોય, ક્રિકેટની, આવી બધી વાતો કરવા વાળા બહુ લોકો મળે આપણને. પણ આવી ભગવાનની ચર્ચા કરવા વાળા કેટલા લોકો મળે છે આજકાલ આપણને? તો આ જરૂરી છે આ બધું સમજવું. તો અત્યારે તો જેને કહેવાય ને કે અને અહીંયા બીજું શું લખ્યું છે? કથયંતશ્ચ મામ નિત્યમ. તેઓ પરસ્પર બોધ આપી મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. તુષ્યંતી ચ રમંતી ચ. સંતોષ પામે છે. તો તુષ્યંતી એટલે કે સંતોષ પામે છે, અને રમંતી ચ એટલે કે આનંદનો અનુભવ કરે છે. રમવું શબ્દ જે છે ક્યાંથી આવ્યો? આ જો સંસ્કૃત ભાષામાંથી જ આપણા ગુજરાતી શબ્દો, જો સંસ્કૃત છે ને, ઘણી વાર તમને એમ લાગે કે આ ભગવદ્ ગીતાને કેવી રીતે જાણવી, સંસ્કૃત આવડતું નથી, પણ બહુ ઈઝી છે સંસ્કૃત. તમે જયારે ધીરે ધીરે તમે આમ જોશો ને તો એમ લાગશે કે આ બધા શબ્દો જે છે આપણા ગુજરાતીમાં પણ અમુક શબ્દો જે છે સંસ્કૃતમાંથી જ બધા આવેલા છે, અને સંસ્કૃતમાંથી જ બધી ભાષાઓનું નિર્માણ થયેલું છે. હવે આપણે જમવાની પ્લેટ લઈને પછી આપણે જમવા બેસીએ, પૂરું થતું હોય, સંતોષ થાય, આપણે પેટ ભરાતું જાય, એમ આપણને સંતોષ થતો જાય. તો આપણે બધા, તમે બધા પણ અહીંયા સમય કાઢીને આવો છો, તમને થાય કે ભાઈ જ્ઞાન લેવા જેવું છે, બીજાને કહીને તમે સેવા કરો છો, આ જ્ઞાનનો લાભ મળે, બીજાને પણ લાભ મળે, તો એ બધો સંતોષ મળે તમને એમાંથી. અને આપણે ભગવાનની જેટલી ભગવાન વિશે જાણીએ, ભગવાન વિશે આપણે આ બધું જાણીને આપણને આનંદ મળે, એકબીજાને આપણને કહેવાની ઈચ્છા થાય. તો આ બધું જે છે ભગવાન કે છે કે બુદ્ધિમાન થઈ ગયા પછી ભક્તો જે છે એ શું કરે? એકબીજાને બોધ આપે અને તુષ્યંતી ચ રમંતી ચ. સંતોષનો અનુભવ કરે અને આનંદનો અનુભવ કરે. અને હંમેશા તમે જોજો કે ભગવાનના કોઈ પણ કાર્ય કરશો ને તો હંમેશા તમને આનંદ જ આવશે. તો જો હંમેશા ઇસ્કોનના ભક્તો હોય ને, ઇસ્કોનના મંદિરમાં પણ તમે જાઓ ને તો એવરી સન્ડે સવારે છે ને ભાગવતમનો ક્લાસ ચાલતો હોય, અને સાંજે ભગવદ્ ગીતાના ક્લાસ ચાલતા હોય છે. કોઈ પણ ઇસ્કોનના આ પ્રભુપાદે આ બધી વ્યવસ્થા કેમ કરેલી છે? આ બધી આપણે જાણીએ ને કે આ બધાનું મહત્વ શું છે, ત્યારે આપણને સમજાય. પછી શેરી કીર્તન કરવા માટે પણ નીકળતા હોય છે ઇસ્કોનના ભક્તો. તો એ શેના માટે નીકળતા હોય કે ભાઈ આજુબાજુ રસ્તે જનારા લોકો, દુકાનોમાં બેઠેલા લોકો, એ બધાના અકાઉન્ટમાં જમા થાય
ખાલી એ કૃષ્ણનું નામ સાંભળે છે ને તોય બી એ લોકોના અકાઉન્ટમાં પણ એ લોકો જમા કરી રહ્યા છે, સુકૃતિઓ જમા કરી રહ્યા છે. એટલા માટે હંમેશા શેરી કીર્તનનું પણ આ મહત્વ છે. આપણને થાય કે ભાઈ આ બધું શું કરી રહ્યા છે આ લોકો. ભગવાનની સામે નૃત્ય કરવાનું પણ એટલું જ મહત્વ છે. ભગવાનની સામે જ્યારે આપણે નૃત્ય કરીએ છીએ ત્યારે આપણા કર્મો બળે છે. તો આ બધાનું મહત્વ છે. હરે કૃષ્ણ માતાજી. જી. અત્યારે ચૈતન્ય મહાપ્રભુની પુસ્તકનું વિતરણ થાય છે, ગીતાનું, આ બધું એના માટે જ છે. હરે કૃષ્ણ. ખૂબ સરસ, ધન્યવાદ પ્રભુ. હવે ભગવાન કે છે તેષામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ તે. જે મનુષ્યો મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. તો આ રીતે ભગવાન કે છે કે હું એવું જ્ઞાન આપું છું કે જે એ લોકો મને પ્રાપ્ત કરી શકે છે. જો જે અહીંયા પણ જો પાછું ભગવાને કહ્યું ભજતામ પ્રીતિપૂર્વકમ, કે જેઓ મને ભજી રહ્યા છે પ્રીતિપૂર્વકમ, પ્રેમપૂર્વક મને ભજે છે. ભગવાન એવું નથી કહેતા કે ભાઈ પ્રેમપૂર્વક અષ્ટાંગ યોગ કર, પ્રેમપૂર્વક જંગલમાં જા, તપ કર તો હું બુદ્ધિ આપીશ, નથી કહેતા. પુરાણો શાસ્ત્રો વાંચ તો હું બુદ્ધિ આપીશ, એવું નથી કહેતા. એટલે ક્યાંય જ્ઞાન માટે ફાંફા મારવાની જરૂર નથી. ભગવાન કે છે તું ભક્તિ સેવા કર તો હું તને જ્ઞાન આપીશ. જ્યારે સૃષ્ટિનું સર્જન થયું ત્યારે બ્રહ્માજીને ભગવાને પહેલા હૃદયમાં એમના જ્ઞાન આપ્યું હતું. અને બ્રહ્માજીએ અનેક વર્ષો સુધી તપ કર્યું ત્યારે બ્રહ્માજીને ભગવાને હૃદયમાં જ્ઞાન આપ્યું. આપણા નરસિંહ મહેતા જે છે, નરસિંહ મહેતા આપણા ગુજરાતી સંત છે, બરાબર ને? મીરાબાઈ, એ થોડું આપણે લેવલ 1 ને લેવલ 2 કરવા ગયા હતા. કેમ? તો આ બધું ભગવાન વિશેનું જ્ઞાન આવ્યું ક્યાંથી એમને? નરસિંહ મહેતાના તો કામ જ ભગવાન કરતા. નરસિંહ મહેતા તો આખો દિવસ કરતાલ ને ઓલો લઈ અને પછી ભગવાનનું ભજન જ કરતા. તો ભગવાન કે છે હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. જો ઘણીવાર આ ભગવાન જે છે ને આપણને બધાને પણ, તમે પણ એવું તમને જોયું હશે કે એવી અંતસ્ફૂર્ણા થાય આપણને અંદરથી કે ના ભગવદ્ ગીતા આ જ્ઞાનમાં આપણે જઈએ, આગળ વધીએ, ભગવદ્ ગીતા જાણીએ, વાંચીએ. તો આ બધી ઈચ્છા કોણ કરાવે? ભગવાન કરાવે. કેમ કે આપણને તો પૂર્વજન્મનું આપણને તો યાદ રહેતું નથી. પરમાત્મા રૂપે હૃદયમાં રહી અને આપણને ભગવાન ઈચ્છા કરાવે છે કે ભાઈ ગયા જન્મમાં પણ એને તો ભક્તિ કરી હતી, ભાઈ આ જન્મમાં પણ હું એને યાદ કરાવું કે ભક્તિ કરી શકીએ. એટલા માટે જ્ઞાન ભગવાન પ્રદાન કરે. તો આપણે જોયું હતું ને ધ્રુવ મહારાજને પણ ભગવાન શંખ અડાડી અને પછી જ્ઞાન આપે છે અને શક્તિ આપે છે બોલવાની. એ પછી જેને કહેવાય ને કે પ્રભુપાદના ગુરુ જે છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતીના મહારાજના ગુરુ ભક્તિ વિનોદ ઠાકુર, અને ભક્તિ વિનોદ ઠાકોરજીના ગુરુ ગોર કિશોરદાસ બાબા. ક્યારે પણ જેને કહેવાય ને કે ગુરુકુળમાં ગયા નહીં, ભણેલા નહોતા, પરંતુ એટલું બધું જબરજસ્ત જ્ઞાન હતું કે જેને કહેવાય ને કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજના પુત્ર ભક્તિ વિનોદ ઠાકુર એમની પાસે દીક્ષા અપાવેલી છે એમને. તો કહેવાની વાત એ છે કે ભાઈ આપણે બહુ ભણેલા ન હોઈએ, બહુ જ્ઞાન ન હોય તો જેને કહેવાય ને કે બહુ નાનમ નહીં રાખવાની. આપણે ઘણીવાર છે ને એવી નાનમ આવતી હોય છે. બહુ ભણેલા માણસોને જોઈએ, પછી બહુ એકદમ ડિગ્રીધારીઓને જોઈએ ને ત્યારે આપણને ઘણીવાર આપણને એમ થાય કે ભાઈ આ વસ્તુ હું ન કરી શક્યો, કે આમ જો થોડીક આપણને આમ નાનમ આવતી હોય એવી. પણ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ ને ત્યારે આપણે જાણીએ કે ભાઈ આવી નાનમ ન રાખવી જોઈએ. આપણે વિચારવું જોઈએ કે આપણે ભક્તિમાં, ભગવાનની ભક્તિમાં કેટલા આગળ છીએ, એ હંમેશા વિચારવાનું. હરે કૃષ્ણ માતાજી. ભક્તિ વિનોદ ઠાકોર જજ હતા ને માતાજી, એમના માટે સ્પેશિયલ ટ્રેન મુકાઈ. જી યસ, ઓકે, ચાલો. તો ભગવાન કે છે કે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. તો એ ભક્તિ વિનોદ ઠાકોર તો માયાપુરના જેને કહેવાય ને કે મોટા જજ હતા અને અંગ્રેજોની ટાઈમમાં એટલા બધા કાર્ય કરતા હતા ઉચ્ચ,
અને અંગ્રેજોએ જેને કહેવાય ને કે એક વખત એમને એવું થયું કે બસ મારે હવે ભગવાનની ભક્તિ જ કરવી છે, માયાપુર જતા રહ્યા. પણ અંગ્રેજો પાછળ આવ્યા એમને કે ભાઈ એ નહીં, આ તો તમારે કર્મ તો કરવું જ પડશે, આ કાર્ય તો તમારે કરવું જ પડશે, એના સિવાય બીજું કોઈ કરી શકે એમ છે જ નહીં. તો અંગ્રેજોએ સ્પેશિયલ એમના માટે રેલ શરૂ કરેલી હતી કે એ આવી જઈ શકે અને એમનું કાર્ય પણ કરી શકે ને ભગવાનની ભક્તિ પણ કરી શકે. તો આવા બધા ઉચ્ચ એટલે કે જો કર્મયોગ ક્યારે બને કે જ્યારે ભગવાને સેન્ટરમાં રાખીને ભગવાનને યાદ કરીને કર્મ કરીએ તો ત્યારે એ કર્મયોગ થાય. તો ભક્તિ વિનોદ ઠાકોર જે છે એ કર્મયોગી કહેવાય. તો હવે ભગવાન કે છે ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. તો ભગવાન કહે છે કે હું એવું જ્ઞાન આપું છું કે, અને અત્યારે તો જો કે પહેલા તો દીવાનો પ્રકાશ હતો, અત્યારે તો બેટરી થઈ ગઈ હને. તો આ બેટરી લઈને ભગવાન આવે, આપણી પાસે પણ આવે છે. એવું નથી કે આપણને આપણા માટે ન આવી શકે. જો પરીક્ષિત મહારાજ જે હતા એમને આ 7 દિવસમાં તક્ષક નાગ કરડવાનો છે, એમને થયું કે હવે તો મારે ભગવાનને પામવા માટે નીકળી જવું પડે. હવે 7 દિવસ જેને કહેવાય ને કે ખાધા પીધા વગર એક ટાઈમ પણ ઊભા નથી થયા વચ્ચે, સતત 7 દિવસ સુધી એમને ભગવાનનું સ્મરણ કર્યું. અને અનેક સંતો મહાત્માઓએ એમને કીધું કે ભાઈ આ કરો પેલું કરો, પણ ભગવાને મોકલાવી દીધા સુખદેવજીને બેટરી લઈને જ્ઞાન આપવા માટે. અને આ તો કેવું કે ભક્તોના બધા જે ભક્તોનું જે ઝુંડ હોય ને એમાં તો તરત ખબર ફેલાઈ જાય કે ભાઈ હવે તો સુખદેવજી પરીક્ષિત મહારાજને જ્ઞાન આપવાના છે. એટલા માટે કે જેને કહેવાય ને કે અનેક સંતો ને મહાત્માઓ જે છે અનેક ગ્રહોમાંથી, અલગ અલગ ગ્રહોમાંથી બધા આવ્યા હતા આ જ્ઞાનને લેવા માટે થઈને. અને ત્યારે તો કેવું હતું કે એક જ વાર સાંભળે ને યાદ રહી જાય. જ્ઞાન એવી ચેતના એવી શુદ્ધ હતી. તો ત્યારે આ સભા જ્યારે જ્ઞાન અપાતું હતું ત્યારે સૂત ગોસ્વામી પણ હતા. અને સૂત ગોસ્વામીએ નૈમિષારણ્યના ઋષિઓને જેને કહેવાય ને કે એક જ વાર એમને સાંભળેલું હતું, સેમ વસ્તુ જે છે સેમ એઝ ઇટ ઇઝ જ્ઞાન જે છે એમને નૈમિષારણ્યના ઋષિઓને આપેલું છે. એટલે ત્યારે એવી ચેતના શુદ્ધ હતી, પવિત્ર વાતાવરણ હતું કે એવું કરી શકતા હતા. અને ભગવાન જે છે એ આવી રીતે બેટરી લઈને મોકલાવી દે છે, સુખદેવજીને મોકલાવી દીધા અને ભાગવતમનું સ્મરણ કર્યું. અને ભગવાને જો સ્મરણ કરીને પરીક્ષિત મહારાજ જેને કહેવાય ને સાંભળીને શ્રવણમ કરીને પરીક્ષિત મહારાજ ભગવાનને પામ્યા. એટલે શ્રવણમ જે છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. પછી આ દેવહૂતિ માતાના ત્યાં કપિલ મુનિ તરીકે ભગવાન પોતે સ્વયં આવ્યા. અને અહીંયા જે છે ઉદ્ધવજી જ્યારે ભગવાન આ ધરાતલ ઉપરથી જવાના હતા ત્યારે છેલ્લા સમયમાં આ મૈત્રીય ઋષિ છે અને ઉદ્ધવજી છે, એમને પણ ભગવાને જ્ઞાન આપ્યું છે. એક આપણે જે ભગવાને આ ઉદ્ધવજીને જે જ્ઞાન આપ્યું એ ઉદ્ધવ ગીતા કહેવાય છે. અને ભગવાને શંકર ભગવાનને જે જ્ઞાન આપ્યું એ રુદ્ર ગીતા કહેવાય છે. અને રુદ્ર ગીતા એટલે કે ભગવાને પાર્વતી માતાને પછી જ્ઞાન આપ્યું કૈલાસ ઉપર. પાર્વતી માતા અને શિવજી છે ખૂબ મોટા ભગવાનના ભક્ત છે એટલે એ રુદ્ર ગીતા કહેવાય છે. શંકર ભગવાને જે પાર્વતી માતાને જ્ઞાન આપ્યું એ રુદ્ર ગીતા કહેવાય છે. તો આ રીતે ઉદ્ધવ ગીતા પછી રુદ્ર ગીતા એ પણ છે. તો ભગવાન જે છે આવા આપણું અજ્ઞાન રહેલું છે. અજ્ઞાન એટલે શું કે ભાઈ આપણે પહેલા આપણે શરીર નથી, આપણે આત્મા છીએ એ આપણે જાણતા નથી, એને અજ્ઞાન કહેવાય. એટલે પહેલું ભગવદ ગીતાનું લેસન એ છે કે આપણે આત્મા છીએ. અને આવા બધા અજ્ઞાનને દૂર કરે છે ભગવાન. તો આપણે પણ જેમ જેમ ભક્તિ સેવા કરીએ એમ એમ આપણે પણ કલ્મશો બળે. અર્જુને કહ્યું આપ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો. આપ સનાતન દિવ્ય આદિ પુરુષ, જન્મા તથા મહાનતમ છો. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે. અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. પરમ બ્રહ્મ, પરમ ધામ, પવિત્રમ પરમમ ભવાન, પુરુષમ શાશ્વતમ દિવ્યમ, આદિ દેવમ અજમ વિભૂમ. તો જો અહીંયા હવે અર્જુનજીએ પણ એ વાતને સ્વીકારી લીધી કે ભગવાન તમે જ બધું જ, તમારા જે પણ છો એ તમે જ છો.
અને તમે મહાનતમ છો એ અર્જુનજીએ સ્વીકારી લીધી. અને અર્જુનજી બીજું શું કહી રહ્યા છે કે ભાઈ આ નારદ ઋષિ છે, અસિત ઋષિ છે, દેવલ વ્યાસ ઋષિ બધા પણ આ સત્યનું સમર્થન કરે છે કે ભાઈ આપ સ્વયં કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છો. કેમ આવું કહી રહ્યા છે કે ભાઈ એમને કેવી રીતે ખબર કે ભાઈ અસિત, દેવલ, વ્યાસ જે છે બધા જે આ વસ્તુ પણ આ બધા ઋષિઓ પણ આ જ કહી રહ્યા છે? એવું કેવી રીતે શક્ય બને કે અર્જુનજીએ કહ્યું કે આ બધા ઋષિઓ પણ આ રીતે કહી રહ્યા છે? ગુરુકુળમાં તેને વિદ્યાનું ત્યાં જ જ્ઞાન લીધેલું. હા, ગુરુકુળમાં જયારે ભણતા હતા ત્યારે બધું જેને કહેવાય ને કે આ બધું જ્ઞાન અર્જુનજીએ પણ પહેલા લીધેલું છે. એટલે અર્જુનજીને પણ ખબર છે કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. હા, જો ભગવાનને આપણે જાણ્યું છે કે ભગવાને અર્જુનજીને યોગ માયામાં મૂકેલા હતા, બરાબર છે ને? હા, અને ભગવાન અર્જુનજી તો ભગવાનના પાર્ષદ છે. આપણે જોયું તો નર નારાયણ તરીકે પણ ભગવાનની સાથે હતા અર્જુનજી. અને અનેક જન્મોમાં પણ જયારે સૂર્યદેવને પણ ગીતા કહી ત્યારે પણ અર્જુનજી કોઈ સ્વરૂપમાં હશે. એટલે આ બધું અર્જુનજી પણ હવે એનો સ્વીકાર કરી લે છે. અને જો ભગવાન માટે હંમેશા પરમ વિશેષણ વપરાયું છે. પરમ બ્રહ્મ, પરમ સત્ય, પરમાત્મા, તો એ ભગવાન માટેનું વિશેષણ છે. હા, ભગવાન, આપણે બધા અણુઓ છીએ ને ભગવાન વિભુ છે. હવે ભગવાન કે છે હે પુરુષોત્તમ, હે અને અર્જુનજી કે છે હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. ભગવાનને આપણે જાણી શકતા નથી. ભગવાને કહ્યું ને કે ભાઈ દેવો ને મહર્ષિઓનો સ્તોત્ર જ હું છું. હા, એ લોકો પણ મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને જાણી શકતા નથી. એટલે એ પણ વાતનો અહીંયા અર્જુનજીએ સ્વીકાર કર્યો. હા, સમસ્ત જીવોના સ્વામી, પછી દેવોના દેવ, વિશ્વના સ્વામી, ગ્રહમંડળોના સ્વામી ભગવાન. હા, અને અંતરંગ શક્તિથી પોતાને જાણો છો. ભગવાનની 3 શક્તિઓ છે, અંતરંગ શક્તિ, બહિરંગ શક્તિ અને તટસ્થ શક્તિ. આપણે બધા જીવાત્માઓ જે છે એ તટસ્થ શક્તિ કહેવાય. હા, પછી અંતરંગ શક્તિ એટલે કે જે આધ્યાત્મિક જગત જે છે એ ભગવાનની અંતરંગ શક્તિથી ઉત્પન્ન થયેલું છે. અને બહિરંગ શક્તિ એટલે કે આપણે આ જે ભૌતિક જગત જે જોઈએ છે એ બહિરંગ શક્તિ કહેવાય. હા, તો આ રીતે આપણે આ 3 શક્તિઓને લેવલ 2 માં આપણે ડિટેલમાં સમજાવીએ છીએ. હવે ભગવાન કે છે હે અર્જુન કે છે હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઈશ્વરીનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દરૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. જો ભગવાન અર્જુનજી શું કે છે, હું ક્યારેય તૃપ્ત થતો નથી. જો આ ભૌતિક જગતનું જો જ્ઞાન હશે ને કોઈ, હા, તમે કોઈ બુક વાંચતા હોય કે કોઈ પણ હોય ને તો તમને ક્યારેક કંટાળો પણ આવે. હા, કે ભાઈ ઠીક છે, હવે આ નથી વાંચવું કે હવે આ નથી કરવું. હા, એવું કોઈ કાર્ય હોય કે તમને આમ ફેડઅપ થઈ જવાય આપણે ઘણીવાર કે ભાઈ બસ બહુ થઈ ગયું. પરંતુ ભગવાન વિશે જેમ જેમ તમે સાંભળશો, તમે જેમ જેમ વાંચશો એમ તમને ક્યારે પણ તૃપ્તિ નહીં થાય. લાવને હજી એક પાનું વધારે વાંચી લઉં, લાવને હજી એક પાનું વધારે વાંચી લઉં. એટલું બધું ઇન્ટરેસ્ટિંગ છે. તમે આ પ્રભુપાદનું ભાગવત પણ વસાવો, ભગવદ ગીતા વસાવો, તમે પાને પાને તમને એમ થશે કે લાવને હજી બીજા પાના વાંચી લઉં. તૃપ્તિ થાય જ નહીં. એવું છે બધું ભગવાનનું જ્ઞાન. અને આનંદ જ આવતો જાય. જો આ બધું જોઈને શું યાદ આવે? હા, જીરોની રચના કોણે કરેલી હતી? કોઈને ખ્યાલ છે? આર્યભટ્ટ. આર્યભટ્ટ. હા, તો આ બધા જોઈ અને આ બધાના રચનાકારોને આપણે યાદ કરીએ ને, તો આપણે એવી જ રીતે સેમ વે આપણે જો વિભૂતિઓને ભગવાનને જાણીશું, ભગવાનની વિભૂતિઓને, તો આપણે ભગવાનને યાદ સારી રીતે કરી શકીશું. તો ભગવાન બોલ્યા હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારો ઐશ્વર્ય અપાર છે. હા, તો ભગવાન જો એમનું બધું જ ઐશ્વર્ય કેવા બેઠા હોત અર્જુનજીને, તો પછી અર્જુનજી યુદ્ધ ક્યારે લડ્યા હોત? હા, એટલે ભગવાનને થયું કે ભાઈ અર્જુન યુદ્ધ ક્યારે કરશે? હા, તો એ ભગવાને
કે અહીંયા ભગવાન કહે છે કે ભાઈ મુખ્ય મુખ્ય વૈભવ યુક્ત રૂપોનું હું તને વર્ણન કહીશ હવે. અને બીજું એ કે ભાઈ 700 શ્લોકોની આપણે ચાલી. 700 શ્લોકો આપણને વાંચવાનો, ઘણીવાર તો ભગવદ્ ગીતા વાંચવાનો ટાઈમ નથી હોતો, કે આપણે ઘણા બધા લોકો કે ભાઈ આટલા બધા શ્લોકો કેવી રીતે યાદ રાખવાના અને કેવી રીતે શું કરવાનું. હવે જો બધું અનંત અને અપાર ઐશ્વર્ય ભગવાને કીધું હોત તો કેટલા બધા શ્લોકો થઈ ગયા હોત. તો આપણી જે ચેતનાની આપણી ચેતના જે રીતે વિકસેલી છે ને એ પ્રમાણે ભગવાને જ્ઞાન આપ્યું છે. ભગવાન જયારે પૃથ્વી ઉપર જયારે પણ જે પ્રગટ થયા, જે અવતારમાં, બુદ્ધ અવતારમાં થયા, પછી જે પણ અવતાર ભગવાને પ્રગટ થયા, ત્યારે બધા મનુષ્યોની ચેતના અનુસાર જેને કહેવાય ને કે જ્ઞાન આપ્યું છે. ચૈતન્ય મહાપ્રભુ આવીને ખાલી આ મહામંત્રના જપ યજ્ઞનું મહિમા સમજાવીને ગયા તો એમને ખબર હતી કે ભાઈ કળિયુગમાં બહુ હોમવર્ક આપીશ ને તો નહીં કરી શકે મારા બાળકો. એટલા માટે જપ યજ્ઞનો મહિમા સમજાવીને ગયા આપણને કે ભાઈ સમય આપો તમે, કૃષ્ણનું નામ લઈને પણ તમે મને પામી શકશો. નહીં તો સતયુગમાં આપણે આવ્યા હોત તો આપણે કેવા આટલા હજારો વર્ષ સુધી તપ યજ્ઞ કરવો પડે. પણ અહીંયા તો આપણે આ જપ યજ્ઞ કરવામાં પણ આપણને ઘણીવાર એમ થાય છે કે ભાઈ કેટલો ટાઈમ, ક્યારે 16 માળા પૂરી થશે, ક્યારે 16 માળા પૂરી થશે. પણ જ્યારે જેમ જેમ તમે પ્રભુપાદે 16 માળાનો નિયમ આપેલો છે કે ભાઈ 16 માળા કરો અને 4 નિયમોનું પાલન કરો તો તમને વૈકુંઠમાં એન્ટ્રી હું અપાવી દઈશ. નશો ન કરવો, જુગાર ન રમવો, ખોટો સ્ત્રી સંગ અને ખોટો પુરુષ સંગ ન કરવો. આ બધા 4 નિયમો છે એનું આપણે પાલન કરવું જોઈએ. અને 16 માળાનો નિયમ, 16 માળા તો એટલીસ્ટ કરવી જોઈએ રોજની. અને જો વધારે થાય તો ખૂબ સરસ. 11ના દિવસે તો ઈશ્વરના ભક્તો જેને કહેવાય ને કે બહુ બધી માળાઓ કરે. તો આ રીતે ભગવાન કહે છે કે મારું ઐશ્વર્ય તો અપાર છે. તો આ જો ભગવાને આ ઐશ્વર્યો હવે વર્ણન કર્યા છે. આપણે જોઈએ. હવે આપણે છે ને બધા શ્લોકો હવે હું ખાલી વાંચી જઈશ. શ્લોક દ્વારા ભગવાને કહ્યું છે, કેમ કે પછી નહીં તો ટાઈમ બહુ જશે. હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. જો અહીંયા પાછો શ્લોક દ્વારા ભગવાને કહ્યું કે હું બધા જ જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. આપણને એમ થાય ને કે ભાઈ હવે તમે કહો છો કે પરમાત્મા રૂપે ભગવાન કેવી રીતે હોઈ શકે આપણા હૃદયમાં. ચલો, કયા વિષ્ણુ સ્વરૂપે ભગવાન આપણા હૃદયમાં છે? ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ તરીકે. બરાબર. અને એવું નહીં કે આપણા જ ખાલી મનુષ્યોના હૃદયમાં છે. પછી પશુઓ, પક્ષીઓ, જળચરો, સ્થળચરો બધા જ ના હૃદયમાં ભગવાન પરમાત્મા તરીકે છે. એટલે આમ હંમેશા આપણે સમદ્રષ્ટિ કેળવવાની છે. કોઈ પણ જીવને આપણે દુઃખ કે હાનિ ન પહોંચે એ પ્રમાણે આપણે જીવવાનું છે. પણ જો પછી આપણે જીભના સ્વાદ ખાતર આપણે માંસાહાર કરતા હોઈએ, એ બધું કરતા હોઈએ તો આપણે એ કરવાનું નથી. જીવ દયા રાખવાની છે, કેમ કે બધા જ ના હૃદયમાં પરમાત્મા છે. અને આત્મા અને પરમાત્મા, તો આ રીતે હંમેશા આપણે એ યાદ રાખવું જોઈએ. જો ભગવાન શું કે છે? હું સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. હવે ભગવાન કે છે આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. હવે ભગવાન કે છે વેદોમાં હું સામવેદ છું, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું, ઇન્દ્રિયોમાં હું મન છું તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતના હું જ છું. ઇન્દ્રિયોમાં હું મન છું. જો ભગવાને શું કીધું? મનને બહુ મહત્વ આપ્યું છે ભગવાને. એટલે મનને હંમેશા આપણે મિત્ર બનાવવાનું છે, દુશ્મન બનાવવાનું નથી. અને જો મનનું સાંભળવા લાગ્યા તો પછી આપણું પતન થશે. એટલે મનને મિત્ર બનાવવાનું છે. અને ભગવાને 6થા અધ્યાયમાં જ આપણને સમજાવી દીધું છે શ્લોક દ્વારા કે મનુષ્યએ પોતાના મનનો ઉદ્ધાર પોતે કરવો જોઈએ. આજકાલ કોઈને કહી શકાતું નથી. એવો સમય આવી ગયો છે કે કોઈને સાંભળવું ગમતું નથી. આપણે કહીએ કે ભાઈ તારામાં આ પ્રોબ્લેમ છે તો એ સાંભળવું ગમતું નથી કોઈને. તો આપણે આપણા મનનો ઉદ્ધાર આપણે પોતે જ કરવાનો છે. ઇન્ટ્રોસ્પેક્શન.
હા, તો આ બધા અમુક આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે ને એ આપણે આપણા પોતાના મનનું ઇન્ટ્રોસ્પેક્શન કરવાનું નું જ્ઞાન છે કે આપણે ક્યાં છીએ. હું સર્વ રુદ્રોમાં શિવજી છું, યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું, વસુઓમાં હું અગ્નિ છું અને બધા પર્વતોમાં મેરુ હું જ છું. ભગવાન એવું કહે છે, હે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકોમાં હું કાર્તિકેય છું અને જળાશયોમાં હું સમુદ્ર છું. જો આપણે જો સમુદ્રને જોઈએ ને ત્યારે પણ ભગવાનની શક્તિને યાદ કરવાની. હવે સમુદ્ર કિનારે ભૌતિક જગતના માનવીઓ શું કરી રહ્યા છે? હા, સમુદ્રને જોઈએ એટલે શું યાદ આવે બધાને? દારૂની બોટલ યાદ આવે ને? લોકો કરી પણ રહ્યા છે. હા, સમુદ્ર કિનારે બેસીને દારૂ પણ પીવે છે બધા. હા, ડ્રિંક કરે છે. અને અમુક જગ્યાએ તો જેને કહેવાય ને કે એવી દશામાં બેઠેલા હોય લોકો કે આપણે નજર પણ જોઈ પણ ન શકીએ એવી. પણ ભક્તો હોય ને એ હંમેશા સમુદ્ર કિનારે જાય ને, ઘણા લોકો ઇસ્કોનના ભક્તો હોય ને સમુદ્ર કિનારે જાય ને તો એ બેસીને ત્યાં માળા કરતા હોય, ભગવાનની શક્તિને યાદ કરતા હોય. અને ભગવાનનું રહેઠાણ જ જો આપણે જોઈએ ને કે ગર્ભોદકશાહી વિષ્ણુ જે છે એ ગર્ભોદક સાગરમાં શયન કરે છે. કારણોદકશાહી વિષ્ણુ છે એ કારણ સાગરમાં શયન કરે છે. એટલે ભગવાનનું આ રહેઠાણ છે સમુદ્ર. ભગવાન જે છે ગર્ભોદક સાગરને કેવી રીતે ઉત્પન્ન કરે છે? ભગવાનનો જે પ્રસ્વેદ પસીનો જે છે એમાંથી અડધો સમુદ્ર જે છે ગર્ભોદક સાગર એ ભરાઈ જાય છે જ્યારે બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે ત્યારે. અને ભગવાને ત્યાં શયન, ભગવાનની નિદ્રા એ યોગ નિદ્રા કહેવાય. અને ભગવાન એ ગર્ભોદક સાગરમાં શયન કરે છે. ભગવાનનો પ્રસ્વેદ જે છે એ દિવ્ય છે. હા, તો ભગવાનની જયારે સમુદ્રને જોઈએ, આપણે એવી કોઈ વેકેશન ઉપર એવી જગ્યાએ ગયા હોઈએ ત્યારે આ બધું ભગવાન કેમ જણાવી રહ્યા છે કે આપણે ભગવાનને યાદ કરી શકીએ. સતતમ કીર્તયંતો મામ કહ્યું ભગવાને, સતત કરવાનું છે. હા, તો આપણે હંમેશા ભગવાન એટલા માટે આ બધું મહિમાનું એમને વર્ણન કર્યું છે આપણને. હવે ભગવાન કહે છે, હું મનુષ્યોમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓમકાર હું છું, સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું છું. અને ભગવાનનો એક યજ્ઞ તરીકે અવતાર પણ થયેલો છે. ના, ભાગવતમમાં છે એનો ઉલ્લેખ. તો સ્વયં પોતે યજ્ઞ ભગવાન છે. જ્યારે ભગવાન આપણે મહામંત્રના જપ કરીએ છીએ ને આપણા જીભ ઉપર, ત્યારે ભગવાન પોતે ડાન્સ કરે છે, આપણી જીભ ઉપર નૃત્ય કરે છે. અને આ ભગવાનની કૃપા વગર આપણા જીભ ઉપર ભગવાનનું નામ આવી શકે નહીં. એટલે જેમ બને એટલો જપ વધારો, અને જેમ જેમ જપ યજ્ઞ કરશો એમ એમ આપણા કર્મો બળે અને આપણી આધ્યાત્મિક પ્રગતિ થાય, આપણી ચેતના શુદ્ધ થાય. તો આ બધું ખૂબ જરૂરી છે. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું, યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મિ. અને સર્વ સ્થાવરોમાં હું હિમાલય છું. ભગવાને કીધું, હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું, અને હું જ દેવર્ષિઓમાં નારદ છું, હું ગંધર્વોમાં ચિત્રરથ છું, અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. જો અશ્વસ્થ વૃક્ષ હું છું. આપણે ઘણી બધી એવી પ્રથાઓ હતી પહેલા કે આપણા દાદા દાદીઓ એ બધા કરતા હતા. મારા દાદી હતા એ રોજ પીપળે પાણી રેડવા માટે જતા હતા. અને ત્યારે આપણે નાના ને ત્યારે બટુક ચાલતા ચાલતા એમની સાથે જઈએ, અને પછી દાદી કે લે હવે તું અહીંયા પાણી રેડ, એટલે હું રેડું. ત્યારે તો નાના હતા ને ખબર નહોતી પડતી કે આ કેમ પીપળે પાણી રેડવા જવાનું. અશ્વસ્થ વૃક્ષ એટલે પીપળો. તો આ બધી પ્રથાઓ કેમ હતી જો. અને આપણા ઘરમાં છે ને પહેલા તો જયારે પણ ગૃહિણીઓ જી અશ્વત્થ એટલે વટવૃક્ષ છે? નહીં, મારા નહીં પ્રભુ, અશ્વસ્થ વૃક્ષ એટલે પીપળાનું ઝાડ. બાજુમાં જે શ્લોક છે ને એમાં લખેલું છે, ઓફ ઓલ ટ્રીઝ આઈ એમ ધ બનિયાન ટ્રી. ઓકે, ચાલો હું આપણા ગુરુઓને પૂછી અને હું કન્ફર્મ કરીશ, બરાબર ને? તો એકચ્યુઅલી તો પીપળો જ કહેવાય છે. મારી ધ્યાનમાં છે ત્યાં સુધી પીપળો છે, કેમ કે પીપળો જે છે ને એ હંમેશા 24 કલાક ઓક્સિજન આપતો રહે છે, એટલે એનું મહત્વ છે. મારા ખ્યાલથી પીપળો જ છે.
હા, ઓક્સિજન જે છે ને એ ખૂબ મહત્વનો છે ને પીપળાનું વૃક્ષ જે છે ને એ 24 કલાક ઓક્સિજન આપે છે. એવા બીજા પણ વૃક્ષ છે જે 24 કલાક આપે. વડનું ઝાડ, હા, વડ યસ. પણ 24 કલાક ઓક્સિજન આપે છે. હા, પણ તે છતાં પણ આપણે આપણા ગુરુને પૂછીને હું એક કન્ફર્મ કરી લઈશ. આઈ થિંક મારા હિસાબે તો પીપળાનું વૃક્ષ જ છે. પણ એટલે હું પણ જે રેફરન્સ લઈ રહ્યો છું ને એ આ શ્લોકની સાથે જે ચિત્ર આપેલું છે ને જી, એમાં જી. લખેલું છે ઇંગ્લિશમાં, ઓફ ઓલ ટ્રીઝ હા. આઈ એમ ધ બનિયન ટ્રી. હા, યસ. પણ આઈ થિંક આપણે ક્લિયર કરી લઈશું પ્રભુ. ઓકે, હરે આપણે કૃષ્ણ. અહીંયા હું રોંગ ડિલિવર કરું એના કરતા આપણે આપણા ગુરુઓને પૂછી અને પછી આપણે ક્લિયર કરશું. બરાબર ને? આપણે ક્યાંય પણ આવા પ્રશ્નો આવે તો આપણે ગુરુ પાસે જવું જોઈએ. હે ને? ચલો આપણે ક્લિયર એ પણ હું કરી લઈશ. ઓકે, તો હું ગંધર્વમાં ભગવાન કે છે હું જ દેવર્ષિઓમાં નારદ છું, હું ગંધર્વમાં ચિત્રરથ છું અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. અશ્વમાં મને ઉચ્ચ શ્રવા જાણ કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો. ગજરાજોમાં હું ઐરાવત છું અને મનુષ્યોમાં હું રાજા છું. જો હવે ભગવાન આવું કેમ કે છે કે મનુષ્યમાં હું રાજા છું? જો આપણે આપણું ફેમિલી હોય ને એમાં પણ એક વડવાઓ હોય, એક પ્રમુખ હોય વ્યક્તિ, તો આપણે આપણા ફેમિલીના પણ આપણે રાજા છીએ. તો એક રાજા તરીકે જેને કહેવાય ને કે આપણા ફેમિલી આપણા જે ફેમિલીમાં જે વ્યક્તિઓ છે એ પણ ઉચ્ચ ગતિ કરે, ભગવાનનું શરણ લે, એવી આપણી ફરજ હોય છે. એટલા માટે ભગવાન કહે છે કે મનુષ્યમાં હું રાજા છું. તો આપણે હંમેશા આપણા બાળકો પણ ઉચ્ચ ગતિ કરે અને આપણે આપણા ઘરના પણ રાજા હોઈએ છીએ. જેવી રીતે આપણે જો અત્યારે કોઈને કોઈ જે હોય કોઈ પણ તમે ક્ષેત્ર જોઈ લો એમાં કોઈ તો લીડર હોય જ. ક્યાંય પણ લીડરશિપ એવા જેના પણ લીડરશિપના ગુણો હોય એ લીડરશિપ કરતો હોય. બરાબર ને? એટલે ભગવાન કહે છે કે મનુષ્યમાં હું રાજા છું. તો ભગવાન એ અર્થમાં કહી રહ્યા છે. એટલે આપણે આપણા ફેમિલીમાં પણ આપણે જો આપણે ઈચ્છવું જોઈએ કે આપણા બાળકો હોય કે આપણા જે પણ વ્યક્તિઓ હોય ફેમિલીમાં એ પણ બધા ઉચ્ચ ગતિ કરે, મનુષ્ય ભગવાનને શરણાગત થાય, અને આ રીતે મનુષ્ય જીવનનો ધ્યેય એ લોકોને ખબર પડે. તો આપણે જરૂર પ્રયત્ન કરવો જોઈએ. હું શસ્ત્રોમાં વજ્ર છું અને ગાયોમાં હું સુરભી છું. આજે પણ આધ્યાત્મિક જગતમાં ભગવાન જે છે સુરભી ગાયોને ચરાવે છે અને હજારો લીટર દૂધ આપે છે, અમૃત જેવું દૂધ. આપણે તો અહીંયા તો ગાયો મેક્સિમમ 15 થી 20 લીટર દૂધ આપી શકે. પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. જો ગાયોમાં હું સુરભી છું. ગાય જે છે ને એ ભગવાનની શક્તિ છે. એટલે અને ભગવાનને હંમેશા ગો બ્રાહ્મણ હિતાય જ કયા છે. પણ અત્યારે તો આપણે જોઈએ છે કેટલાય ગાયોના ઓફિશિયલ કતલખાના તો હશે પણ અનઓફિશિયલ પણ એટલા જ છે. અને જીભના સ્વાદ ખાતર જેને કહેવાય ને કે ગાયોની પણ કતલ કરવામાં આવે છે. અને ગાયોની હવે પ્રભુપાદ ખૂબ સરસ સમજાવે છે કે આ બધું જે અધર્મ થઈ રહ્યા છે ને એ બધાનું વાઇબ્રેશન પણ એક વાતાવરણમાં રહે. અને એ વાતાવરણમાં રહેવાથી પ્રકૃતિ પણ આપણી સાથે જેને કહેવાય ને કે જોઈન નથી થઈ રહી. પ્રકૃતિ પણ એનો પ્રભાવ બતાવી રહી છે, કેમ કે પ્રકૃતિ ભગવાનની દેખરેખ હેઠળ કાર્ય કરે છે. તો આપણે બધું જોઈ રહ્યા છીએ કે ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે. પછી કેટલું અત્યારે બધું જેને કહેવાય ને કે દુષ્કાળ પડે છે, ઘણીવાર પાકોનું નુકસાન થઈ જાય છે. એટલા માટે હંમેશા પ્રકૃતિ અને આ યજ્ઞોનું મહત્વ જે છે ભગવાને બતાવ્યું છે. પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું તથા સર્પોમાં હું વાસુકી છું. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું તથા જળચોરોમાં હું વરુણ દેવ છું. જે અનંત શેષ નાગ છે એ ભગવાન બલરામજીના અંશ છે અને ભગવાન અનંત શેષ નાગ ઉપર આ બધું જેને કહેવાય ને કે ધારણ કરી રહ્યા છે. હું જળચરોમાં હું વરુણદેવ છું, દિવંગત પિતૃઓમાં હું અર્યમા છું, નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું. ભગવાન કે છે હું દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું, દમન કરનારાઓમાં હું કાળ છું, અને પશુઓમાં હું સિંહ છું અને પક્ષીઓમાં હું ગરુડ છું. તો હવે સિંહને જોઈએ એટલે પછી ત્યાં જઈને આરતી ઉતારવા નથી બેસવાનું. ભાઈ, જંગલમાં જઈએ ત્યારે સિંહને જોઈએ તો નહીં તો પછી સિંહ ખાઈ જાય આપણને, હે ને? પણ ભગવાન કેમ આવું કહી રહ્યા છે એ બધાની પાછળનું મહત્વ હોય છે.
પવિત્ર કરનારામાં હું વાયુ છું, શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું, માછલીઓમાં હું મગર છું, તથા વહેતી નદીઓમાં હું જ ગંગા છું. હા, ગંગા જે છે પવિત્ર નદી છે અને આધ્યાત્મિક જગતમાંથી આવેલા છે. પરંતુ આપણે અત્યારે પણ જોઈ રહીએ છીએ કે હરિદ્વાર જઈએ કે ક્યાંય પણ જઈએ ને તો ગંગા નદીને લોકો એટલું બધું અપવિત્ર કરી રહ્યા છે. હા, તો આ પણ એક પ્રકૃતિના કાયદાનો ભંગ થાય છે. હા, કેટલો બધો નદીઓમાં આપણે કચરો વેવડાવતા હોઈએ છીએ ને કેટલું. હા, તો આ બધું પોલ્યુશન પણ ન થવું જોઈએ. આ બધો કોરોના કાળ આવ્યો, હા, તમને બધાને શું લાગે છે કે આ ભગવાનની યોજના હશે ને? હા, કેવા બધા ઘરમાં બેસી ગયા હતા અને આખું જગતને ભગવાને જેને કહેવાય ને કે ક્લિયર કરી નાખ્યું. આપણે જોઈએ ને આકાશમાં એ વખતે આકાશ પણ આપણને એટલું ચોખ્ખું લાગે. હા, પ્રકૃતિને જેને કહેવાય ને કે સફાયો કરવો હશે. નદીઓ પણ સાફ થઈ ગઈ હતી. હા, કચરો વેવડાવી અને કચરો એક બાજુ ફેંકી દીધો હતો. ગંગા નદી જે છે ને એ તો ભગવાનના પવિત્ર અંગૂઠામાંથી નીકળેલી છે, પવિત્ર જળ છે. હા, આપણે એને ક્યારે પણ આવું જેને કહેવાય ને કે ગંદકી ન કરવી જોઈએ. તો પરંતુ મનુષ્યો જે છે કેટલું જેને કહેવાય ને કે આ બધું અજ્ઞાન એવું ફેલાયેલું છે. આપણે પવિત્ર ગંગા નદીને છે ને ભગવાનના ચરણોને સ્પર્શ કરીને આવેલા છે એટલા માટે પવિત્ર છે. અને એમાં ખાલી ડૂબકી મારીએ તોય આપણા પાપ નાશ પામતા હોય છે. પણ અત્યારે તો જેને કહેવાય ને કે મોજ મજા કરવા માટે થઈ અને આ લોકો જતા હોય છે અને આપણે કેવું કેટલું બધું આપણે હવે ભગવાન કે છે અક્ષરોમાં હું અકાર છું, સમાસોમાં હું દ્વંદ્વ સમાસ છું, શાશ્વત કાળ પણ હું છું. બધા મ્યુટ કરી નાખજો પોતપોતાનું માઇક. અને સૃષ્ટાઓમાં હું બ્રહ્મા છું. ભગવાન કે છે શાશ્વત કાળ પણ હું છું. જો ભગવાન શું કહી રહ્યા છે? હા, આપણે અહીંયા ભૌતિક જગત ઉપર પણ કાળનું પ્રભુત્વ હોય છે. હા, તો એટલા માટે હંમેશા જન્મ અને મૃત્યુ થતું હોય છે. ભગવાન કે છે સમય પણ હું છું. અને કાળ જે છે સમય એ પણ શાશ્વત છે, અવિનાશી છે. આપણે જોઈ હતી ને આપણે ટાઈમ લાઈન જોઈ બ્રહ્માજીનો જે આપણા અને દેવી દેવતાઓના ઉચ્ચ ગ્રહોમાં પણ સમયનું જે અવધિ જે છે ને એ અલગ અલગ હોય છે બધી. હા, આપણું એક વર્ષ એટલે દેવી દેવતાઓનો એક દિવસ થાય. તો આ રીતે હંમેશા કાળ જે છે સમય જે છે ને એ ખૂબ મોટી આપણી સંપત્તિ છે. હા, કોઈ ગમે તેટલા રૂપિયા આપી દેશો ને તો પણ કોઈ આપણને એક સેકન્ડ પણ વધારે કરીને આપવાનું નથી. હા, એટલા માટે સમય જે છે એને આપણે સમજી લેવો જોઈએ. હું જે સર્વભક્ષી મૃત્યુ છું અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું છું. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. તો જો આજકાલ ભગવાને તો સ્ત્રીઓમાં પણ એવી કોમળતા, લજ્જા બધું મૂક્યું છે. હા, નમ્રતા. પરંતુ આજકાલ બધાને પુરુષ સમોવડી થવું છે. ચલો બહુ ડિટેલમાં નહીં જોઈએ, બધી ચર્ચાઓ બહુ ડિટેલમાં કરીશું તો આપણો ક્લાસ. સામવેદના મંત્રોમાં હું બૃહસ્રામ છું, સર્વ છંદોમાં હું ગાયત્રી છું, મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. જો માર્ગશીર્ષ મહિનો જે છે ને ભગવાને કહ્યું કે હું મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું એટલે માગસર મહિનો. હા, તો એ આપણે એ મહિનામાં આપણે હંમેશા વધારે ભક્તિ કરવી જોઈએ ભગવાનની. હું છળ કપટ કરનારોમાં ધૂત છું અને તેજસ્વીઓમાં તેજ છું. હું વિજય છું, સાહસ છું, બળવાનોનું બળ પણ હું જ છું. વૈદિક કાળમાં રાજાઓ પણ જેને કહેવાય ને કે આ શાસ્ત્રોનું જ્ઞાન લઈ અને રાજ્ય કરતા અને એવી રીતે રાજ્ય કરતા કે હંમેશા પ્રજા પણ આધ્યાત્મિક પ્રગતિ કરે. હા, તો ભગવાન પણ ઈચ્છતા હતા કે યુધિષ્ઠિર મહારાજના શાસન નીચે આ ધર્મનું પતન નહીં થાય. એટલા માટે ભગવાન ઈચ્છતા હતા કે યુદ્ધ થવું જ જોઈએ. એટલે ભગવાનની યોજના હતી યુદ્ધ. તો ચાલો પાછું ડિટેલમાં નથી જવું તો આ બધું આપણે રહી જશે. હું વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ તથા અટકાવવા માટે તો કોશિશ બહુ કરી હતી પ્રભુએ. હા, યસ, અટકાવવા માટેની કોશિશ બહુ કરી પણ એ બધી પણ ભગવાનની લીલા હતી. બરાબર છે.
હું વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. આ બધું ભાગવતમ આપણે જયારે શાસ્ત્ર વાંચીએ ને, તમે પ્રભુપાદનું ભાગવત વાંચશો ને તો આ બધું બહુ ડિટેલમાં આપેલું છે. પાંડવોમાં હું અર્જુન છું, હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં શુક્રાચાર્ય છું, ભગવાન કે છે. ભગવાન હવે કે છે અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું અને વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું, રહસ્યોમાં હું મૌન છું અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. હે અર્જુન, સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. જો હવે આપણું શરીર પણ મળ્યું છે ને, એ ભગવાનની દેન છે, ભગવાન દ્વારા મળે છે. અને એમાં પણ મનુષ્ય જીવન મળ્યું છે. પહેલી બેન્ચ ઉપર બેસાડ્યા છે ભગવાને, તો આપણે એનું જરૂર મહત્વ સમજવું જોઈએ. આપણા શરીરને પણ આપણે નિરોગી રાખવું જોઈએ. અને આપણે પરમાત્માનું મંદિર છે એવું સમજી અને આપણે હંમેશા સ્વચ્છ રહેવું જોઈએ, શુદ્ધ રહેવું જોઈએ અને રોગનું ઘર ન બનાવવું જોઈએ. તો હંમેશા ભગવાન કહે છે કે સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. તો આ બધું વિભૂતિઓનું વર્ણન કર્યું. જો ગાયત્રીમાં છંદોમાં ગાયત્રી હું છું, રુદ્રોમાં શિવજી હું છું, પછી આ ઈરાવત હાથી, પછી ઘોડો, શુરભી ગાય, આ બધા જેને કહેવાય ને કે વિભૂતિઓનું એમને વર્ણન કર્યું ભગવાને. હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. જો હવે આ તો ખાલી સંકેત માત્ર છે, ભગવાને કહી દીધું. તો એવી તો અનેક વિભૂતિઓ હશે ને, અનંત અને અપાર. આપણે તો ભાગવતમાં ભગવાનના 24 અવતારોનું વર્ણન છે આપણે સમજીએ છીએ, પણ ભગવાનના અનેક અસંખ્ય અવતારો છે. હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. ભગવાન શું કહી રહ્યા છે? જો ખાલી આ તો મેં તને આમ જેને કહેવાય ને ટ્રેલર બતાવ્યું. ભાઈ પિક્ચર તો અભી બાકી હે મેરે દોસ્તો, એવું કે છે ભગવાન. તો જાણી લે કે સમગ્ર ઈશ્વરીય સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. ખાલી સ્ફુલ્લિંગ માત્રથી. ભગવાન શું કહે? સ્ફુલ્લિંગ એટલે શું? ખાલી આપણે જોયું ને કે ભગવાનનો જે અંશ જે છે, વિષ્ણુ ભગવાનના કૃષ્ણ, મૂળભૂત કૃષ્ણ ભગવાન જે છે દ્વિભુજ શ્યામ સુંદર મુરલીધર મનોહર, એ ગોલોક ધામમાં રહે છે. અને આપણે જોયું ને કે ભગવાનમાંથી બલરામજી પહેલા થાય છે વિસ્તાર, પછી બલરામજી માંથી 4 બીજા વિસ્તારો થાય છે: સંકર્ષણ, અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન, વાસુદેવ. પછી સંકર્ષણ માંથી પાછા જેને કહેવાય ને કે આ બધા ભગવાનમાંથી વિષ્ણુ અવતારો થાય છે, એને પુરુષ અવતારો કહેવાય છે. કારણોદક્ષાય વિષ્ણુ, પછી ગર્ભોદક્ષાય વિષ્ણુ અને ક્ષીરોદક્ષાય વિષ્ણુ. ભાઈ તમે તો કહો છો કે આપણે તો એક જ વિષ્ણુને જાણતા હોઈએ, પરંતુ વિષ્ણુ ભગવાન જે છે એ પણ ભગવાન કૃષ્ણમાંથી એમના વિસ્તાર થયેલા છે. તો આ બધા અંશ થકી ભગવાનનું આ બધું કાર્ય થઈ રહ્યું છે. હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એટલે મૂળભૂત કૃષ્ણ તો એમને જેને કહેવાય ને કે એમના ભક્તોની સાથે નિજાનંદ માણી રહ્યા છે એમના ધામમાં, પરંતુ ભગવાન એમના વિસ્તાર થકી આ બધું કાર્ય સૃષ્ટિનું સંભાળી રહ્યા છે અને એમની દેખરેખ હેઠળ કાર્ય થઈ રહ્યું છે. જેવી રીતે આપણે કેવી રીતે કે ભાઈ આપણો કોઈ બિઝનેસમેન હોય, કોઈ બિઝનેસમેન હોય, એ ઘણા બધા જેને કહેવાય ને કે કંપની ચાલતી હોય, તો એમને બહાર જવાનું થાય ત્યારે જેને કહેવાય ને કે એમનું કામ તો બધું ચાલતું જ રહે. એમને કોઈ એવા મેનેજરો અધિકારીઓ હોય, એ બધા સેટ કરેલા હોય, તો એનું કામ તો બધું ચાલતું જ હોય. સેમ વે ભગવાનનું પણ કાર્ય એ રીતે આ બધા વિસ્તાર થકી ચાલી રહ્યું છે. પણ એ બધા ભગવાનના જે અંશો જે છે એ બધા પૂર્ણ છે. બધા જ એટલા શક્તિમાન છે. ભગવાનમાંથી ગમે તેટલા વિસ્તારો થાય છે, પણ ભગવાનમાંથી કોઈ પણ વસ્તુ ઓછું થતું નથી. ભગવાન સંપૂર્ણ છે. એટલે ઈશોપનિષદનો એક શ્લોક છે,
ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. એ શ્લોક છે એ આનું પ્રાધાન્ય કરે છે કે ભગવાન ગમે તેટલા એમના વિસ્તાર કરે છે, ભગવાનમાંથી ગમે તેટલું ઉત્પન્ન થાય છે, પણ ભગવાનમાંથી ક્યારેય ઓછું થતું નથી. અને ભગવાનમાંથી જે પણ શક્તિઓ ઉત્પન્ન થાય છે એ પણ સંપૂર્ણ છે. સેમ વે આપણે આ ભૌતિક બ્રહ્માંડ પણ ભૌતિક શક્તિઓ પણ સંપૂર્ણ છે. એટલા માટે તો આપણે આપણે બધા જીવાત્માઓ પણ જેને કહેવાય ને કે પૂર્ણ બ્રહ્મ કયો છે, પરંતુ આપણા ઉપર મોહમાયાનું લેયર ચડી જાય છે, એટલે આપણે સાચી આપણી સ્વરૂપ અવસ્થાને ઓળખી શકતા નથી. બરાબર? એટલે સ્ફુલ્લિંગ માત્રથી, એટલે ભગવાનના જે આ બધા વિસ્તારો થાય છે એ સ્ફુલ્લિંગથી, જેને કહેવાય ને કે ચાલી રહ્યું છે બધું. ચલો હવે તમે બધા કહો મને, આદિત્યમાં ભગવાન કૃષ્ણ કોણ છે? વિષ્ણુ. નહીં, આદિત્યમાં ભગવાને આપણે શું કહ્યું કે આદિત્યમાં હું કોણ છું? 12 આદિત્યો છે. સૂર્ય, બરાબર, સૂર્ય. પછી તારાઓમાં શું કીધું ભગવાને? ચંદ્ર. નક્ષત્રોમાં હું ચંદ્ર છું ભગવાને કીધું. પછી કંપન વચ્ચે ભગવાન કૃષ્ણ કોણ છે? એ તો આપેલું જ છે જવાબ. ચલો અહીંયા ચિત્ર પણ આપેલા છે જો. જપ યજ્ઞ, યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. વૃક્ષોની ભગવાન વચ્ચે ભગવાન કૃષ્ણ કોણ છે? અહીંયા વડ આપેલું છે, વડ પણ આપણે ક્લિયર કરીશું. બરાબર? ચલો, મહાન ઋષિઓમાં ભગવાને શું કહ્યું? ભૃગુ. અહીંયા થોડું ગુજરાતી ટાઈપિંગમાં મિસ્ટેક થઈ છે. ભૃગુ ઋષિ હું છું ભગવાન કે છે. પછી શું કીધું ભગવાને? દેવતાઓમાં ઋષિ નારદ હું છું. સ્થાવર વસ્તુઓમાં હિમાલય હું છું. જો હિમાલયની જાત્રા ઉપર જાઓ તો હિમાલયને જોઈને ભગવાનની કૃષ્ણની શક્તિને યાદ કરવાની. ઘોડાઓમાં ભગવાન કૃષ્ણ કે છે ઉચ્ચ શ્રવા હું છું. સિંહ હું છું ભગવાન કે છે. દૈત્યોમાં ભગવાન કૃષ્ણ પ્રહલાદ છે, ભગવાને કીધું. ગાયોમાં સુરભી ગાય. આધ્યાત્મિક વિજ્ઞાન હું છું. આ બધું જ્ઞાન કોની પાસેથી આવેલું છે? સ્વયં ભગવાન પાસેથી આવેલું છે. ભગવાને નારદજીને આપ્યું. સોરી, ભગવાને પહેલા બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, નારદજીએ વેદવ્યાસજીને આપ્યું, વેદવ્યાસજીને ભગવાને શક્તિ આપેલી છે. એટલે ભગવાન વેદવ્યાસજી જે છે એ ભગવાનનો શક્ત્યાવેશ અવતાર છે. અને આ ભગવાન જ્ઞાન સ્વયં ભગવાન પાસેથી આવેલું છે. અને આપણે એક કોષ્ટક પણ જોયું હતું કે આપણા શ્રીલા પ્રભુપાદ છે 32મા નંબર ઉપર આવે છે. ચલો, તો આ સાથે આપણો અધ્યાય જે છે પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.